बोलिए सदगुरुदेव की ભજન કીર્તનનો ગાળો છે તો એ ગુરુજીનું ભજન ઉપર થોડુંક વાત કરશું. એનો હોય કાલે એમાં તમારે કામનું બહુ નથી, અમારા કામ આમ ગુરુજીનું ભજન છે પાના નંબર 165 પર. બરાબર છે. કઈ કરવો છે? ફેરફાર કરવો છે? ના બરાબર છે. સંતો ડુંગર ઉપર ડેરી. સંતો ડુંગર ઉપર ડેરી, ડુંગર ઉપર ડેરી, બંસી વાગે ઘેરી ઘેરી. સંતો ડુંગર ઉપર ડેરી, બજયો બેઠો બંસી બજાવે ગગન નાદ ગુંજેરી. બજયો બેઠો બંસી બજાવે ગગન નાદ ગુંજેરી. ચહુદિશે નાદ અનહદ બાજે, ચહુદિશે નાદ અનહદ બાજે. એજ સુનત લાગે લેરી, સંતો ડુંગર ઉપર ડેરી, ડુંગર ઉપર ડેરી, બંસી વાગે ઘેરી ઘેરી. સંતો ડુંગર ઉપર ડેરી, બજયો બંસી બેહદ બજાવે ઘટ ઘટ નાદ ગુરેરી. બજયો બંસી બેહદ બજાવે ઘટ ઘટ નાદ ગુરેરી. સુને કોઈ સજન સધીરા, સુને કોઈ સજન સધીરા. એજ ગુરુ ચરણ પ્રીત અનેરી, સંતો ડુંગર ઉપર ડેરી, ડુંગર ઉપર ડેરી. બંસી વાગે ઘેરી ઘેરી, સંતો ડુંગર ઉપર ડેરી. સોહમ સબદે સુરતા સાધે અંતર રહે ગુનેરી. સોહમ સબદે સુરતા સાધે અંતર રહે વે ધુનેરી. ગુરુના ચેલા વચનમાં પહેલા, ગુરુના ચેલા વચનમાં પહેલા. એજ બેઠે ગગન જઈ ડેરી, સંતો ડુંગર ઉપર ડેરી, ડુંગર ઉપર ડેરી. એજ બંસી વાગે ઘેરી ઘેરી, સંતો ડુંગર ઉપર ડેરી.
भेटे ब्रह्मने केवल अखंड अद्वैतेरी भेद ना भेदु भेटे ब्रह्मने केवल अखंड अद्वैतेरी आ संसारे आवे न जावे आ संसारे आवे न जावे ऐजी अमृत की आ बसेरी संतो डूंगर ऊपर डेरी डूंगर ऊपर डेरी बंसी वागे संतो डूंगर ऊपर डेरी गुरु प्रतापे गम पड़ी सारी अद्भुत बात सुनेरी गुरु प्रतापे गम पड़ी सारी अद्भुत बात सुनेरी भजन प्रकाशानंद आनंद भारी भजन प्रकाशानंद भारी एजी बजयो साचो भेरी संतो डूंगर ऊपर डेरी डूंगर ऊपर डेरी बंसी वागे संतो डूंगर ऊपर डेरी संतो डूंगर ऊपर डेरी હંમેશા વાણી સંતોની એવી ડુંગરા ડેરીઓ ના તેને આપણે ઘણીવાર ડેરીમાં ડુંગરા માટવાય છે પણ બધો લક્ષ્યાર્થ શરીરને ડુંગર કીધું આ મેરુનું શિખર આ કરોડરજ્જુની આ સહસ્રાશી ડુંગરનું ઉપર ડેરી ડેરી ભગવાન હોય ને ત્યાં પરમ તત્વને અનુભૂતિ થાય છે જ્યારે ઉર્ધ્વગમન થાય અને પ્રાણ બ્રહ્મરંધ્રમાં પહોંચે ત્યારે અનુભૂતિ થાય બજૈયાની બંસીની અનહદ નાદ તો એ વાત છે ઘણા સંતો કોઈને જુદા જુદા શબ્દો વાપરતા હોય પણ આ બધાનો અર્થ આ જ થાય બંસી વાદી બંસી એક પ્રતીક છે નાદનું એમ તો યોગમાં તો નાદના 8-10 પ્રકાર બતાવ્યા મેઘનાદ ને કોઈ પાજિંત્રા જેવા કોઈ આવે કોઈ માખીનું ઝુંડ હોય કોઈ તવરા રાતે ના આપણે બોલતા હોય આવસંકાર તવરાનું ઝીણું જેવડું થાય રાતે બોલતા હોય જેને ગામડામાં રેયાળી મને ખબર પડે એવા જ આવતું હોય તો આવા બધા જુદા જુદા આવે સરસોરમાં એ થોડોક બદલાતા રહેતા હોય પણ પછી સ્થિર થઈ જાય એક જ સરખું આને જ સુરતા શબ્દ કીધું હમણાં મણિબેન બોલતા હતા એમને શબ્દનું ના આવે ને તો એ શબ્દ ના તો આપણે અગાઉ ચર્ચિત થઈ હતી કે આ બધા મંત્રો છે એ ભગવાન સંત આપણે સાધના ભણે કહેતા ને ગુરુએ નામ આપ્યું તો નામ વાસ્તવિક બોલનું નામ છે આ મંત્ર એ તો પ્રતિકાત્મક છે એ આરંભ છે ત્યાંથી એ સ્થૂળ છે એમાંથી અંતર્મુખ થતા આપણે વાત થઈ હતી કે એ વાચિકમાંથી ઉપાંશુ માનસિક જોબ કરતાં જ્યારે અંદર જાય ત્યારે એ ધીરે ધીરે પછી વચ્ચે આવી ગેપ આવી જાય મંત્ર ભૂલાઈ જાય ને આમ નિર્વિચાર સ્થિતિ વખતે અનુભવાય ત્યારે થોડો આ અનુભવ થાય મૂંઝવણ શંકરાચાર્યજી પણ યોગ તારાવેલીમાં લખ્યું છે બ્રહ્મરંધ્રમ ગતેર વાયુ ગિરેહી પ્રસરવણમ ભવેત બ્રહ્મરંધ્ર એટલે આ સહસ્રાર કોઈ ડોરી કયો બ્રહ્મરંધ્ર કયો જુદા જુદા શબ્દો એના માટે છે એ સહસ્રાર એટલે આ છેલ્ ઉપરનું કોઈ ક્રાઉન ચક્ર કે ઇંગ્લિશમાં એને તો એ જ્યારે પ્રાણ મૂલાધારથી ઉદ્ધવગમન થઈને બ્રહ્મરંધ્રમાં પ્રવેશ કરે છે ત્યારે ગીરે એટલે વાણી ગીરા એટલે સંસ્કૃત શબ્દ છે વાણી પ્રસરવણમ ભવે ત્યારે એનું અનુસંધાન થાય સુરસુરમાં આપણે આવે કે કંઈક અવાજ આવે એવું લાગ્યા કરે અને ત્યાં આપણું મને સ્થિર થવા મળે ત્યાં થોડુંક
આધાર મળ્યો એવું લાગે, અહીંયા લગાડીએ તો સ્થિરતાનો અનુભવ થાય, વિચારો વિક્ષેપ ન કરે. સરસુરમાં ક્યારેક આપણે ન સમજાતું હોય કે આ શું છે. મને ઘણા વાતો કરે એને નાદનો અનુભવ છે એને કંઈ ખબર ન હોય કે આ શું છે, આનું મહત્વ શું છે. કે ઘણા જેમ કે મને અવાજ આવે કે વિક્ષેપ થાય, ન સમજાય તો એવું થાય. તો હા, પછી શંકરાચાર્ય કે શૃણોતિ શ્રવણાતીતમ નાદમ મુક્તિ અસંશય. આ શ્રવણાતીત છે એટલે કે કોઈ ઇન્દ્રિયોનો વિષય નથી, ખરેખર આ વાણી નથી, શબ્દ કે કોઈ અવાજ નથી. નહીં તો ઇન્દ્રિયો થઈ જાય, દરેક અવાજ આપણે ઇન્દ્રિયો થઈ જાય, કારણ કે શબ્દ એ ઇન્દ્રિયોનો એક વિષય છે ને. આકાશનો શબ્દ, આકાશનો ગુણ શબ્દ છે. તો એ આ શૃણોતિ શ્રવણાતીત નાદ, આ નાદનું શૃણોતિ શ્રવણાતીત છે. એ અનુભૂતિ જેવું લાગે તમને. આમ શરૂમાં થોડો ભ્રમ થાય કે કંઈક મને કાનમાં સંભળાય, તો કાન એને નથી સાંભળી શકતા. એ તો હાઈએસ્ટ લેવલ જે મૂળ પ્રકૃતિ એની અનુભૂતિ છે. અહીંયા બધું શાંત થઈ ગયું. જ્યારે ઉર્જા અહીંયા જાય ત્યારે ત્યાં આપણે કહીએ ને શક્તિ ને શિવ, તો એ ઉર્જા ત્યાં જાય ત્યારે બે એક થઈ જાય, દ્વૈત નથી રહેતું. ત્યાં અદ્વૈતનો અનુભવ થાય. પોઝિટિવ નેગેટિવ કયો કે શિવ શક્તિ કયો, એ ઉર્જાનો ત્યાં અભેદનો અનુભવ થાય. અને એમાં શંકરાચાર્ય કે આ લાખો ઉપાય બતાવ્યા એમ કે ભગવાન શિવે, પણ નાદાનુસંધાન એ બધામાં શ્રેષ્ઠ છે. આ નાદાનુસંધાન, નાદ એટલે આ ધ્વનિ ગુંજન જે કંઈ છે એનું અનુસંધાન, એટલે મનને અહીંયા લગાડી રાખવું. બસ જુદા જુદા રીતે બધા શબ્દો વાપરતા હોય કે સુરત શબ્દ, તો એ કબીરે કીધું એ સુરતા એટલે મન ધ્યાન એમાં લગાડી રાખવું એમ. અને એ લગાડવામાં કોઈ પ્રયાસ નથી. એને જ સોહમ નાદ, ગુરુજી ઘણા બીજા શબ્દોને આવે સોહમ નાદ જગાવ્યો, તો ત્યાં જ અનુભવ થાય કે હું આ છું. સોહમ એટલે હું તે છું, હું બ્રહ્મ છું, આત્મા છું. કારણ કે આત્મા અને પરમાત્માની કોઈ તમે કદાચ ત્યાં તો સ્થિતિ તો કાયમ છે. હવે એનું પ્રમાણ શું કે આપણે ખરેખર પહોંચ્યા નથી પહોંચ્યા એનું કેવું પ્રમાણ? તો આ એનું પ્રમાણ એટલે કે આ સંભળાય તો એમ અનુભવ થાય કે ત્યાં સ્થિતિ બની પહોંચ્યા. કારણ કે ભગવાનનું કોઈ નામ નથી. પ્રણવ ઓંકારને ભગવાન નામ કીધું યોગમાં. તસ્ય વાચક પ્રણવ, પતંજલિ સૂત્ર ઈશ્વરની વ્યાખ્યા કરી અને પછી કીધું કે આ એનું પ્રણવ ઓંકાર એનું નામ. પછી કે તદ જપ તદ અર્થ ભાવના. પતંજલિએ જપનો મહિમા કે સ્વાધ્યાયને જપ કીધો છે. યમ નિયમમાં છે ને શોચ, તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન, સંતોષ, આ બધા નિયમોમાં ગયા. તો એમાં સ્વાધ્યાયમાં જપને વિશેષ મહત્વ. બાકી તો સ્વનું અધ્યયન એટલે પોતાનો આત્મવિચાર કરવો, શાસ્ત્ર વાંચવા બધા સ્વાધ્યાયમાં આવે, પણ જપને વિશેષ મહત્વ. તો એ ઓમકારનો જપ એનો અર્થ જાણીને કરો. ફરી વાત એ તદ અર્થ તદ ભાવના. તદ જપ કરો, પણ એનો અર્થ શું છે? કારણ કે અર્થ જાણીએ નહીં તો આપણે યંત્ર જ બોલતા હોય, પણ કંઈ અંદર ભાવ જાગે, અનુભવમાં ના આવે. એટલે શંકરાચાર્ય કે નાદાનુસંધાનથી શ્રેષ્ઠ ગુમાન નથી. એ અનુસંધાન જેને એકવાર થઈ ગયું તો એને પછી એમ કે મુક્તિમાં કોઈ સંશય નથી, મુક્ત થાય. એટલે બંસીના બધા કૃષ્ણ ભગવાનની વાંસળીના બધા પ્રતીક છે. આપણે તો પાવાવાળો બની લીધો, પાવો વગાડે, એટલે આ બધા પ્રતીક છે. એને કંઈ કૃષ્ણ કોઈ વ્યક્તિ નથી, તો ચેતનાની વાત છે. તો એ પરમ તત્વનો જે આ મૂળ પ્રકૃતિ છે, એની શક્તિ છે, એને જ અહીંયા અને એ ત્યાં બંને અભિન્ન રહે છે. હા, એમાંથી ઉત્પન્ન થયું એ વિકૃતિ છે, મૂળ પ્રકૃતિ વિકૃતિ નથી. એ એની શક્તિ છે. એના દ્વારા તો આ બધું સર્જન આ તે બધું થાય છે અને મૂળમાં પાછું એમાં સમાઈ જાય છે અને પાછું એમાંથી પ્રગટ થાય. તો એ મૂળ પ્રકૃતિને આ શબ્દ કીધો છે. શબ્દ કે ઓમકાર એ જ એને ઓળખ. નામ કેવું, ઓળખ કે આપણે કેમ નામ આપણે ઓળખ માટે એ જ ને તમારું નામ કહીએ કે હું ફલાણાભાઈ ટીકડાભાઈ, એટલે આપણે ઓળખી લીધો બસ. તો આ એનું નામ છે. એટલે આપણે સતનામ ને જી નામ ને કોઈ નિજ નામ ને આવા બધા શબ્દો ઘણી વાર આવતા હોય આપણે વાંચવામાં. બજૈયો બેઠો બંસી બજાવે ગગન નાદ. ગગન અહીંથી આજ્ઞા ચક્રથી ઉપર ગગન કીધું છે. ગગન કયો કે ગુરુનો દેશ ઘણી વાર કીએ. કારણ કે આજ્ઞા ચક્ર પછી અહીં સુધી જ છે સંઘર્ષ ને જે બધું.
પછી ઉપર શીત આવતી જાય. અગમ અગોચર કહેવાય, કારણ કે અહીંયા પછી ઇન્દ્રિયોનો વિષય નથી, અનુભૂતિનો વિષય છે બધો. ઇન્દ્રિયો મન બુદ્ધિ પછી ત્યાં કામ ના આવે. તું બજિયો બેઠો બંસી બજાવે ગગન નાદ ગુંજેરી, એટલે તો આમાં અંદર કંઈ ગુંજન થતું એવું લાગે, પણ પછી સમજાય ત્યારે થાય કે એ કોઈ એવી અમુક જગ્યાએ છે એવું નથી, સર્વવ્યાપક છે, કારણ કે એનો કોઈ હદ નથી, સર્વવ્યાપક છે, અંદર બહાર બધે એ જ. અને એ જે થઈ રહ્યું છે ગુંજન, એ હકીકતમાં શૂન્યનું પ્રતીક છે. શૂન્ય અથવા મૌનનું પ્રતીક. મૌન વાણી કોઈ કહે ને, મૌનને વાણી કીધી પણ કે સાચી વાણી તો એ છે, એમાંથી આ બધી તો વાણી ઉત્પન્ન થાય. તો એ મૌન કયો, શૂન્ય કયો, એ જ આ અનહદનાદ કોઈ. અનહદ તો હકીકતમાં શાસ્ત્રોક્ત શબ્દ અનાહત છે. એનો અર્થ એ થાય કે અનાહત એટલે દરેક અવાજ સંસારમાં બ્રહ્માંડમાં જ્યાં જ્યાં થઈ રહ્યા કોઈ પણ વસ્તુ બે ટકરાવતી થાય અવાજ, એને આપણે સાઉન્ડ કહીએ, ધ્વનિ કહીએ, અવાજ કહીએ. તો આ કોઈ બે વસ્તુ ટકરાવવાથી નથી થતો, એટલે એ કોઈ અવાજ નથી. અવાજને અથવા એને નિશબ્દ કીધું, શબ્દ નહીં એવો, શબ્દનો વિરોધી નિશબ્દ. પણ સામાન્ય રીતે જે શબ્દ આવે ને તો એ એનો અર્થ આધ્યાત્મિક રીતે એવું કહેવાય કે દરેક સંપ્રદાય વિશ્વમાં બધાય છે, પણ વાદ વિવાદ છે પરમ તત્વ વિશે અને થોડા મતભેદ, પણ ઓમ વિશે ખાસ વિવાદ નથી, બધાએ ઉપયોગ કર્યો એનો સ્વીકાર કર્યો છે. ચહુદિશે નાદ અનહદ, એટલે કે ચારે બાજુ અંદર બહાર બધે એવું પૂજન આપણે થયા કરે. અને મનનો લય કરવા માટેની શ્રેષ્ઠ આ ઉપાય છે, કારણ કે આ બધી સાધનાઓ અંતે મનને બહાર જવાનું છે, મનને શાંત કરવાની. આ બધા આપણે મથામણ બધી કરીએ શું છે, વર્ષો નીકળી ગયા સાધના કરવામાં, એ જ છે બસ. આટલો અભ્યાસ કરવો પડે. તો એને જ કૃપા કરી ખરેખર. તો એ ગુરુ એ પ્રેમનો પ્યાલો પે આ પ્રેમ છે, એ નાદને જ સાચો દિવ્ય પ્રેમ એને કીધું. આ બાહ્ય તો આપણે લાગણીઓનો વ્યવહાર છે બધા, એ કોઈ દિવ્ય પ્રેમ ન કહેવાય. એ પ્રેમ તત્વ એને કીધું, ને પ્રેમ તત્વથી જ આ જગત આખું વ્યાપ્ય છે, એમાંથી જગત ઉત્પન્ન થયું. એને જ રાધા પણ એને જ કહેવાય ખરેખર. તો એ પ્રેમનું પ્રતીક છે. પ્રકૃતિ પુરુષ ત્યાં ભેદ શાસ્ત્રોમાં ઘણી વાર આવતું હોય, આપણે સમજાય ને ઘણી વાર ભાગવતમાં આવે કે ક્યારેક કૃષ્ણ રાધા થઈ જાય, રાધા કૃષ્ણ થઈ જાય. તો બાઇબલમાં આવું લખ્યું શરૂઆતમાં કે ઇન ધ બિગનિંગ વોઝ ધ વર્ડ. વર્ડ શબ્દ આપણે શબ્દ એ લોકો એ જ વાક્યું, ઇન ધ બિગનિંગ વોઝ ધ વર્ડ. બિગનિંગ એટલે આદિમાં આ જગત ઉત્પન્ન થયું, એમાંથી થયું ઉત્પન્ન, એમાંથી ઉત્પન્ન થયું. એટલે બિગનિંગ વોઝ વર્ડ એન્ડ વર્ડ વોઝ વિથ ધ ગોડ, એટલે કે એ શબ્દ ભગવાન સાથે હતો. પછી કે દેટ વર્ડ વોઝ ધ ગોડ. આ શબ્દો પછી બાઇબલ આરંભ થાય. તો બધા જુદા જુદા ઓલામાં જાણી ગયા ખબર પડે કે આ બધા એ જ વાતો કરે, પણ પછલા પછી ભૂલી ગયા કે આમેન આમેન કર્યા પડે, પણ આમેન શું છે ખબર નહીં. ઓમનો આમેન થઈ ગયું, કોઈ આમેન કે મુસ્લિમો બધું એ વાતો કરીને પછી લે કે આમેન. તો પ્રતિકાત્મક છે. આપણે મંદિરોમાં ઘંટના નાદ છે, એ પણ નાદનું પ્રતિક રૂપે મૂકાય ધ્વનિ ધ્યાન કરવા માટે આવે. આ બુદ્ધોમાં વળી ઓલો વાસણો કહેવામાં આવે, ઘડી કરે એમાં ગુંજન થાય પછી એમ કરે. તો આ શાસ્ત્રીય સંગીતનો એવો તો ઉપયોગ થાય કે એ તાર જણજણાય પછી એને સાંભળે, એ ધીમો પડતો જાય, ધીમો પડતો જાય, એને એના તરફ ધ્યાન આપે કે ક્યાં સમાઈ જાય, ક્યાંથી આ ઉઠેલો હોય છે મૂળમાં જવા માટે. તો વચ્ચે મધ્યમાં પાછો એના અનુસંધાન કર્યા કરે. તો ધ્યાન માટે આ બધી ઉત્તમ પદ્ધતિઓ છે. નાદ ઉપાસના જ છે શાસ્ત્રીય સંગીત. તો એ અવાજ કરીને એનું ગુંજન ઉપર પાછું વળી મનને એકાગ્ર કરે, એ સમાઈ જાય, ત્યાં જાય, એટલે પણ સૂક્ષ્મમાં થોડા અનુસંધાન થાય. યોગમાં ભ્રમરી પ્રાણાયામ એમાં સહાયક છે. કાન લગાવી આ બધા એને મળતા આવે થોડા, એટલે અનુસંધાન કરવામાં, મનને સ્થિર કરવામાં સહાય થાય. ચૌદિશે નાદ અનહદ બાજે સુનત લાગે લેરી. બસ કે ને લેરું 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 લાગે, આનંદ આનંદ, મન પ્રસન્ન થાય, સ્થિર થઈ જાય, પછી એમ તો સાંભળ્યા કરીએ.
મન પછી સ્થિર થવા. મનને નહીતર નથી કોઈ રીતે કરી શકાતું. તો અઘરું છે મનને પાર જવું. આપણે મહાપુરુષો આ બધી યુક્તિ શોધી ગયા કે આપણે આમાં મથામણ કરીને પછી થાકીને સ્વીકારી ન પડે કે હવે આપણે નહીં થતા હતા કે આ બધું ખોટો છે. પછી એમ કહીએ કે બજેયો બંસી બેહદ વજાવે ઘટઘટ નાદ ગુરે. એ બધે ઘટઘટમાં એટલે અણુ પરમાણુ સર્વવ્યાપક કે એમાંથી તો ઉત્પન્ન થયું. એ મૂળ શૂન્ય રૂપ એ જે નાદ છે એમાંથી જ બધી આ ધ્વનિ ઉત્પન્ન થઈ. એનું વાઇબ્રેશન છે આ બધી બ્રહ્માંડ આખું એના રૂપ જ છે બધું. સુને કોઈ સજન સધીરા. સજન તો જે સારા માણસ પેલા આપણે હાર માણસ થવું પડે ને આ રસ્તે જાય પેલા માણસ થવું પડે હાર. અને સધીરા છે. ધીરજ છે ને બહુ મહત્વની છે. ધૈર્ય. જ્ઞાનીઓ માટે ધીર શબ્દ વપરાનો. સ્થિરતા અંદર. આપણે અધીરાય જ અસ્થિર કરે છે. એવા સધીરા ધૈર્ય સ્થિર થઈ જાય. થવા દે. ઉતાવળ હમેથી ન કરી. જડ થાય આ થાય. સ્થિર થઈને થવા દે બસ. એક રીતે શરણાગતિ. આપણે પ્રયાસ ન કરો થવા દે. ગુરુચરણ પ્રીત અનેરી. અહીંયા ગુરુચરણ કયો કે વાતી છે. ભૌતિક રીતે જોઈએ તો આપણે ગુરુને સાથે અનુસંધાન કરીએ, ભાવ રાખીએ અને પછી તો એ પછી અનુસંધાન અંદર એક થોડોક સંપર્ક થયા પછી તો એ ગુરુચરણ વાંચા છે. કારણ કે સદગુરુ એ પરમ તત્વને સદગુરુ કીધા ચૈતન્યને. તો અહીંયા પ્રીત એમાં જેને પ્રીત હોય પરમાત્મા પ્રીત તુલસીદાસે કીધું હરિવ્યાપક સર્વત્ર સમાના પ્રેમ સે પ્રગટ હોય સો મેં જાન. હરિ ક્યાં નથી? હરિ સિવાય બીજું કોઈ નથી. ચારે બાજુ ઈ તો છે બધું. પણ આપણે એમાં પ્રેમ થાય તો પ્રગટ એ તો છે જ નહીં. પણ હવે આપણે અનુભવ નથી થતો. ગોતીએ હરિને. હરિ ખોવાઈ ગયું તો પ્રગટ થાય એટલે અનુભવ થાય. મૂળ પ્રેમ એમાં આપણે પ્રેમ હોય એમાં કેમ મન દેખો લાગેલું છે. પછી પૈસો હોય, સત્તા હોય, સંપત્તિ જે વિષયમાં જેને પ્રીતિ છે ત્યાં તો મનને લગાડવું અને છૂટતું નથી. લગાડવાની તો ક્યાં વાત રહી. દિવસ સ્વપ્ન એના આવે એ જ હાલતું હોય. તો આવું છે કે જ્યારે આપણે વિવેક થાય સમજાય કે મૂળ તો જેને માટે ભટકીએ આમાં પ્રીતિ કરીએ, પ્રેમ હું કામ કરીએ અને સુખ મળશે. સુખ થોડું થોડું ઝલક મળતી એટલે પ્રેમ થાય. તો વાસ્તવિક સુખ એ બધાયનું મૂળ જ્યાં ત્યાંથી આવે પણ આ તો પ્રતીક છે. મૂળ તો એ છે બધાયનું. તો એ બાજુ આપણે ભાવ જાગે, શ્રદ્ધા થાય, વિશ્વાસ. સોહમ સર્વદે સુરતા સાધી અંતર રહે ધૂને. આને સોહમ કયો શબ્દ કયો નાદ કયો સોહમ આને કારણ કે ત્યાં જ અનુભવ થાય કે હું આ છું, આત્મા છું. સોહમ એટલે તે હું છું. એટલે ભગવાનનું નામ સોહમ નથી. હંસ ને સોહમ. જીવ હંસ અને ભગવાનનું સોહમ. તો સોહમનો અર્થ થાય તે હું છું. સહ અહમ. તો હું તે છું એટલે કે હું બ્રહ્મ છું, આત્મા છું, બ્રહ્મ છું, ચૈતન્ય છું. એવું એ જે સ્થિરતા અહીંયા નાદથી આવ્યા પછી આ બોધ આપણે થઈ જ આપણું સ્વરૂપનો બોધ. તો અંતર રહે ધૂનેરી. બસ મન એમાં લાગેલું રહે. ધીરે ધીરે એ શૂન્યમાં જ વૃત્તિ નથી. સુરતા શબ્દમાં જઈ ચડી વૃત્તિ પામે વિરામ. વૃત્તિ પછી વિરામ પામે. શૂન્ય જેવું છે શબ્દ. શૂન્યમાં જાય તો વૃત્તિ શૂન્યમાં ખોવાઈ જાય. ગુરુના ચેલા વચનમાં પેલા બેઠે ગગન જોઈ. પછી ગુરુ ભાવ જેને હોય એના શબ્દો એના ઉપદેશ બોધમાં અનુસરવાની તત્પરતા હોય, વિશ્વાસ શ્રદ્ધાપૂર્વક. તો બસ બેઠે ગગન જઈ ડેરી. બસ એ ગગન જઈ બેઠેલા જવાનું નથી. પોતાના સ્વરૂપમાં સ્થિતિ એ જ ગગન નહીં ડેરી. કંઈ ઉપર ક્યાંય જવાનું કે ત્યાં જઈને પછી બેસવું એવું પાછું ભાવ ના રાખો કે ત્યાં પહોંચ્યું પછી બેસવું. એ સૂક્ષ્મ છે. અહીંયા મૂલાધારમાં એકદમ સ્થૂળ છે એવું બધા. એમાં જ કામ, ક્રોધ, લોભ, મત્સર, અભિમાન બધા એ લેવલે અશુદ્ધિઓ છે. જેમ જેમ એ પૃથ્વી તત્વ ન્યા છે ને, જળતા ન્યા છે. જેમ જેમ ઉર્ધ્વ થતી જાય પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, પછી ઉપર આકાશથી પર, તો એ ધીરે ધીરે સૂક્ષ્મ થતા થતા અહીંયા નિરાકાર ન્યારે પડી જાય. શબ્દ બોલીએ ને ત્યારે શબ્દ તો અહીંથી નીકળી જાય પણ એ જે નાભ્ય શબ્દ ઉઠ્યો એની સૂક્ષ્મ વાઇબ્રેશન પાછા ઉપર થઈ જતા. ઓમ બોલીએ તો
વેખરી બહાર નીકળી ગઈ તો એનું વાઇબ્રેશન જાય. નાદ કલા, પછી નિરોધિની, પછી વ્યાપીની, ઉન્મુની, એમાં ઉક્ત સૂક્ષ્મ સૂક્ષ્મ થતા સહસારમાં અનુભવ થાય. બધા યોગ વિદ્યાનો છે શબ્દો બધા. તો ભેદના ભેદો ભેટે બ્રહ્મને કેવલ અખંડ અદ્વૈત. ભેદના ભેદો એટલે ભેદ જાણી લીધો, અથવા તો આ વિવેક થઈ ગયો, સાચું ખોટું હું છે. ભેદ તો અજ્ઞાને લીધે ને, તો ભેદ હું છે શા માટે અલગ અલગ દેખાય ને આપણે ખ્યાલ આવ્યો, આપણે એ ચર્ચા કરીએ છીએ અહીંયા. તો ભેદના ભેદો એટલે આ ભેદ અજ્ઞાન અહંકારને લીધે હું તું રૂપીના અનેક રૂપી મનથી ભેદ થયા. સ્વરૂપનો બોધ થાય તો આપણે સવારે એ ચર્ચા કરતા હતા કે ભેદ તો છે નહીં સ્વરૂપમાં તો ખરેખર. તો એ ભેદના ભેદું જે છે એ બ્રહ્મને પામે એટલે પોતાના સ્વરૂપને પામવું જ બ્રહ્મને પામવા આવ્યું. કારણ કે સ્વરૂપ અને પછી આત્મા પરમાત્મા એ બે નથી. પેલું તો આપણે આત્મજ્ઞાન કહીએ, આત્માથી જ એમાંથી મુક્તિ મળે. આત્માને જાણવું, આત્માને સ્વને જાણવું, બધા મહાપુરુષો એ કહે કે ભાઈ પરમાત્મા કે બ્રહ્મ જે કંઈ છે એ કોઈ જાણવાનો વિષય તો બનતું નથી. તો એ તો હું રૂપે અનુભવ જ થાય. હું એ છું, આત્મા છું, બ્રહ્મ છું, એ રીતે જ અનુભવી શકાય. નિરાકાર આપણું સ્વરૂપ જ છે. એટલે કે બધા હૃદયમાં બેઠો, એટલે કોઈ સ્થૂળ શરીર કે હૃદય નથી, ત્યાં કોઈ બેઠા નથી મૂર્તિ કે કોઈ એવો આકાર કે હાથ ચાર હાથવાળા આવા કોઈ ચતુર્ભુજવાળા એવું કોઈ આકાર નથી. અને એ ચેતના હૃદય એટલે આપણું આત્મા કેવલ અખંડ અદ્વૈત. બસ ત્યાં પછી દ્વૈત મટી ગયું. કેવલ શબ્દ શંકરાચાર્યજીનો છે, કેવલ અદ્વૈત. અદ્વૈતમાં તો મોટાભાગના વેદાંતના આપણા પરંપરાઓ બધી માને છે, પણ કોઈ અદ્વૈત કહે છે, કોઈ શુદ્ધ અદ્વૈત કહે, કોઈ દ્વૈતાદ્વૈત કહે, કોઈ દ્વૈત કહે. તો ભક્તિ માર્ગમાં થોડા ત્રણ ચાર મત છે. શંકરાચાર્ય કેવલ શબ્દ, કેવલ અદ્વૈતવાદ શંકરાચાર્યનો. બે નહીં, અદ્વૈત અને દ્વૈત એટલે બે. બે એટલે હું તું આ વિભાગ, એ દ્વૈત ડ્યુઆલિટી નહીં, નોન ડ્યુઅલ. તો બે નહીં એમનો કહેવા કરતા કેવલ શબ્દ વપરાણો, કેવલ અદ્વૈત. કારણ કે બે ને એક એ પણ એક સાપેક્ષ શબ્દ છે. એકની સાપેક્ષમાં બે છે, બેની સાપેક્ષમાં એક છે. એક કેવું એ પણ બેની સાપેક્ષનો શબ્દ વપરાય છે. પણ અહીંયા કેવલ શબ્દ વપરાણો. કેવલ એટલે ફક્ત બસ એનું હોવું, અસ્તિત્વ એ છે. તો એવી અદ્વૈતની એને અખંડ જે છે, અખંડ એટલે એમાં કોઈ વિભાગ નથી. ખંડ ખંડ એટલે ટુકડા ટુકડા, વિભાજિત હોય એવું કંઈ નથી. પરમાત્મા, આત્મા, ચૈતન્ય, બ્રહ્મ કે જેને આપણું સ્વરૂપ છે. એટલે ચૈતન્યમાં ભેદ નથી, એટલે સર્વમાં એક જ છે. તમારો આત્મા, મારો આત્મા કંઈ અલગ અલગ બધા ન હોય. તો ટુકડા થયા કંઈ બ્રહ્મના ચૈતન્યનો થોડો ભાગ પડે, ટુકડા થાય. અમૃત કિયા બસેરી, બસ એ અમર પદ કયો બસેરી એટલે ત્યાં સ્થિર થઈ જશે. દ્રષ્ટા તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનો યોગમાં આને સમાધિ કીધી. સમાધિ હું ચિત્તવૃત્તિ નિરોધમાં હું ત્યાં સ્થિતિ શું હોય તો કે દ્રષ્ટા પોતે પોતામાં સ્થિર થઈ ગયું. પછી ન રહ્યું દ્રષ્ટા, દ્રશ્ય કે દર્શન. દ્રષ્ટા એ બહિર્મુખ તમે જરા વ્યવહારિક રીતે થાવ તો આને દ્રશ્ય છે એટલે એને નામ દ્રશ્ય દ્રષ્ટા આપવું પડ્યું. બાકી સ્વરૂપથી એમાં કોઈ દ્રશ્ય દર્શન પૂરી નથી. હું માત્ર પછી કેવળ માત્ર છે. અમૃત કિયા બસેરી, અમર પદ, અમર પરવાના. હવે આવા ગમન એટલે ગુરુ પ્રતાપે ગમ પડી સારી અદ્ભુત વાત સુનેરી. ભજન પ્રકાશના આનંદ ભારી, ભજૈયો સાચો ફેરી. બસ એ ભગવાન ભજૈયો એ જ, એ સાચો ફેરી. આપણો મિત્ર કયો, આપણો હગા કયો કે જે કેવું એ છે, સાચો એ છે. એનાથી તો અસ્તિત્વ ટકી રહ્યું, એનાથી તો બધા જોડાયેલા છે. તો આપણે વ્યવહારમાં તો ઠીક છે, આપણે હગા વાલાના બધું બરાબર છે એમાં, પણ અમને ઠોકરું ખાઈ કે આપણે સમજાય કંઈ ખોટું કોઈ નથી. ત્યારે મન કંઈક અમારે વળે તો બાજુ કંઈક તીર થાય ને. આમાં હજી થોડીક હોય કે આમાં હજી મળીએ ત્યાં સુધી તો મન એ બાજુ જાવ ને, એક તો આદત છે ને, હજી આપણે પાછું થોડું ગમે તો મન આ બાજુ સ્થિર ન થાય. વિક્ષેપનું કારણ એ છે. હવે આપણે આપણો વિવેક ચૂડામણીનો વિષય ઉપર આગળ ચર્ચા કરીએ.
ગઈકાલે આપણે મૂક્યું નથી આગળ. ગઈકાલે આપણે જોયું ને કે એક જિજ્ઞાસુ ગુરુ પાસે જાય શિષ્ય અને એને પ્રશ્ન કરે કે આ બંધન શું છે તે મને સમજાવો. બંધન શેની રીતે થાય? બંધન છે એ કોઈ પદાર્થ છે, કોઈ વસ્તુ છે? એના અનુસંધાનમાં પછી આ કીધું ગઈકાલે આપણે જોઈ ગયા કે ભાઈ એ બધું વિવેક વૈરાગ્ય સત્સંગથી આ બધું આવે તો થાય ને, બીજું એને માટે તો પોતે જ પ્રયાસ કરવો પડે. એ મુખ્ય મુદ્દો ગઈકાલે એ હતો કે ભાઈ તમે દવા કોક ખાઈને આપણે હાજર ના થાય. એમ કોકનું બાહ્ય વજન આપણે ઉચકી લઈએ છીએ. એ જે બંધનરૂપી અજ્ઞાનરૂપી બોજો છે એ કોઈ લેવાતો દેવાતો નથી, કોઈ લઈ શકતું નથી. તો અંતે માર્ગદર્શન તો મળે રહીએ બધું, પણ પ્રયાસ તો આપણે કરવો પડે. શરૂઆતનો પ્રયાસ છે, પછી પ્રયાસ છોડવાનો પ્રયાસ છે. જે કૃષ્ણમૂર્તિએ ધ્યાન વિશે થોડી જુદી વ્યાખ્યા આપે. આ બધા મહાપુરુષો હોવાની રીતે કંઈક સમજાવવા કર્યું. સામાન્ય રીતે કહે કે ભાઈ પ્રયાસ રહિત જાગૃતિ ધ્યાન. કોઈને પ્રયાસ નો સહજ, કંઈક સહજ છે, એમાં ક્યાં પ્રયાસ કરવાનો છે? તો આપણું સ્વરૂપ છે. તો શરૂમાં સમજાય નહીં આપણે કે પ્રયાસ રહિત કેમ થવાનું. દેહ ભાવ હોય ને દેહ તો હલતો હોય, પ્રયાસ તો થયા કરતો હોય, મને ચંચળ એટલે આપણે કે પ્રયાસ રહિત કેમ થવાનું? તો એ પ્રયાસ રહિત પણ થોડું શરૂઆતમાં ન સમજાય. તો શરૂઆતનો પ્રયાસ રહે, કારણ કે એ નહીં સમજાય ત્યાં સુધી તો પ્રયાસ એ કરવાનો છે, સમજવાનો કયો કે સ્થિર થવાનો, એ એક પ્રયાસ તો છે. એટલે એ જ વ્યાખ્યા ધ્યાનની જે કૃષ્ણમૂર્તિએ હું આપી કે પ્રયાસ રહિત પ્રયાસ એ ધ્યાન. પ્રયાસ રહિત પ્રયાસ એટલે આપણે થાય કે પ્રયાસ પણ ને પ્રયાસ રહિત બે શબ્દો થોડા વિરોધાભાસી લાગે. એફર્ટલેસ એફર્ટ ઇઝ અવેરનેસ. તો એને એ રીતે સમજાયું કે આપણે ગતિ કરતા હોય તો એક તો ગતિ છે ને, સંસારમાં તો ભાગદોડ છે, આ ગતિમાન છે, દેહભાવ છે, ત્યાં સુધી સતત કર્મ થયા કરે. બેઠા હોય તો કર્મ, સૂતા હોય તો કર્મ, કંઈ નથી કરતો એ પડે કર્મ. તો કર્મ તો ચાલુ જ છે, ક્રિયા તો ચાલુ જ છે, કારણ કે પ્રકૃતિ તો કર્મ પ્રધાન છે, ક્રિયાશીલ છે. એટલે જ્યાં સુધી જોડાયેલા ત્યાં સુધી ક્રિયા તો ચાલુ રહે છે. તો એ કર્મ કેવી રીતે છોડવું? એટલે કે આપણે જે ગતિ છે એમાં હવે એક વાહનનું ઉદાહરણ આપે છે સંતો કે તમે જાતા હોય ક્યાંય, હવે ઊભું રહેવું હોય તો આપણે શું કરીએ? હવે આગળ ન જાઉં, ગાડી ઊભી રાખવી. આપણે સમજાય કે ભાઈ દોડ દોડ થાય કે આમાં કંઈ મળવાનું નહીં. કોઈ કહે ભાઈ ઊભા રહી જાઓ, સ્થિર થઈ જાઓ તો અનુભવ થાય કે. તો ગુરુજી કહેતા જ્યાં સુધી હાલતા રહ્યો એનો કોઈ માર્ગનો અંત નહીં આવે. જ્યાં છે ત્યાં છે, જ્યાં ઊભા રહી જાય છે. એટલે ગમે ત્યાં છે તમે સ્થિર થઈ જાઓ અંદરથી. અને સ્થિર થવું એટલે મનથી. શરીરને તો કંઈ ઊભું રાખીને જળને જેમ ન રાખી શકાય. થોડો સમય ઠીક છે, આપણે આસન આવું કરીએ તો સ્થિર રહી શકે. ગુરુજી કહેતા એ 28 કલાક સુધી હું બેસતો. પછી કહેતા કે પાવડે એક જગ્યાએ તો પીડ્યું. પછી મને મેં કે બહુ જળ કામ કરી કે શરીર ઉપર બહુ જુલમ કર્યા હતા. ભગત બખરલા બેઠા હતા ને એમાં, ત્યાર પછી અમારી જ્યારે દીક્ષા હતી ને ત્યારે ગુરુજી ઉઠે. ભગત તો સંકલ્પ મોટો કરી બેઠા, કંઈક 12 વર્ષનું કહેવું કે મારે એવું. પછી ગુરુજીએ ટકોર કરી તો પાણો એ કીધું કે પડ્યો છે કે બહાર નીકળીને સ્થિર થાવ. ત્યાં તો ઘણી વાર એમ થાય કે બધું સ્થિર થઈ ગયું, પણ આ યુદ્ધના મેદાનમાં આવીને ત્યાં જ ખરાખરીને ખબર એ પડે. એટલે આવું થયું. એટલે કે આપણે ગાડી ભાગી કરે, ઊભું રહેવા શું કરીએ તો કે એક્સિડેન્ટો પર પગ ઉપાડીએ. કારણ કે આપણે હવે જવું નથી. એટલે હવેનો પ્રયાસ છે ને ઊભું રહેવાનો છે. ઓલો કાંઈક જવાનો હતો, દોડવાનો હતો, ભાગવાનો, પહોંચવાનો પ્રયાસ હતો. હવેનો પ્રયાસ છે એ ઊભું રહેવા માટેનો પ્રયાસ છે. હવે જવું નથી, ઊભું રહી જવું. તો પેલો વેગ પકડાઈ ગયો એને તરત તો ન ઊભું રહી જાય. તો પ્રયાસ કરી ધીરે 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 ઊભું રહી જાય. તો એવી રીતે અહીંયા સ્થિર થવાની વાત છે કે સ્વરૂપમાં તો આપણે ન સમજાય. તો આવી રીતે સ્થિર થવા. ગઈકાલે આપણે જોઈએ ને કે છેલ્લા શ્લોકમાં કે દ્રશ્ય 3 કાળમાં નથી. આવા દ્રઢ નિશ્ચય વડે દ્રશ્યનો વિલય કર્યા વિના આત્માનું વાસ્તવિક સ્વરૂપ જાણ્યા વિના, એટલે કે હું બ્રહ્મ છું એવો અનુભવ કર્યા વિના કથન માત્ર ફોલવાળા બહારના શબ્દો વડે મનુષ્યને મુક્તિ ક્યાંથી થાય? એમ કે ખાલી શબ્દોને વાંચવાથી સાંભળવાથી ના આવે એવી રીતે તો ન થાય. દ્રશ્ય 3 કાળમાં નથી એવો આપણે અનુભવ અંદર થવો જોઈએ.
કે દ્રશ્ય નથી. હોય તો એ મિથ્યા છે, છે નહીં, દેખાવ છે પણ છે નહીં ખરેખર. એ અનુભવ આપણે ગઈકાલે જો અંદર સ્થિરતા થાય ત્યારે આ નાદનો અનુભવ, ત્યારે અંદર એક શૂન્ય જેવું, જ્યાં દ્રશ્ય પછી અંદર ન રહે, અંદર સ્થિરતા શૂન્ય જેવું લાગે. કોઈ અંદર બાહ્યનું તો રહે, આખું ખુલ્લો તો આ તો રહે. આ બધો પેલો ચાકડો કુંભારે ફેરવા પર દંડો તો લઈ લે, પછી વેગ લાગી ગયો ચક્કરનો હાલતો રહે. તે પ્રારબ્ધ છે ત્યાં સુધી શરીરે રહે, ત્યાં સુધી એ કર્મ છે એ ગતિ કરાવે કરી, પ્રારબ્ધ દરેક સંતોનો એ પ્રમાણે હાલ્યા કરશે. હવે એની ચાકડો ફેરવાનું બંધ કરી દીધો, દંડો ઉઠાવી દીધો, કરતા પણ ન રહ્યો. તો એ રીતે ધીરે ધીરે પછી ચક્કર થઈ જાય, એટલે એ પછી છૂટી જાય, એનો જ્યાં રહે પ્રારબ્ધ છે ત્યાં. તો અહીંયા કે એ રીતે દ્રશ્ય, વેદાંતનો મુખ્ય સિદ્ધાંત જ છે કે દ્રશ્ય મિથ્યા છે. આપણે દ્રશ્ય તરફથી મન હટાવીને એ દ્રશ્યને કોણ જોવે છે એના તરફ જાય, એને સમજવાનો પ્રયાસ કરીએ. આપણે એમ પાછા કહેતા કે હું જોઉં, મને દેખાય, તો એ હું કોણ? જે દ્રશ્યને જાણી લે એ કોણ છે? દ્રશ્ય એ જ હું, એ જ આપણું સ્વરૂપ, એ આપણો આત્મા, જે ચૈતન્ય એ છે. ચૈતન્ય વિના જાણે નહીં, જળ વસ્તુ ના જાણે. તો શ્લોકમાં કહેલા અર્થને દ્રષ્ટાંત આપીને પછી વિશેષ દ્રષ્ટાંતો આપીને સમજાવવાનો પ્રયાસ કરે કે જેમ પોતાના વિરોધી રાજાઓનો રણમાં વિનાશ કર્યા વિના અને સઘળી પૃથ્વીની લક્ષ્મી એટલે કે પ્રાપ્ત કરવું એટલે દિગ્વિજય કરવું, બધું જીતી ગયું. એ કર્યા વિના કોઈ પૃથ્વીનો ચક્રવર્તી રાજા હું છું એવા કથન માત્રથી કોઈ રાજા ન થઈ. એમ કે હું ચક્રવર્તી રાજા છું એમ કહેવાથી કંઈ વે કદાચ પહેરીને બેસીએ તો એમ તો રાજા થવાનું ને. એના માટે તો તમારે કંઈક કરવું પડે, જીતવું પડે, બધા એને વશમાં કરવા પડે, બધા રાજાઓને એની સત્તાને સ્વીકારે બધા, એમ તો એને ચક્રવર્તી કહે. એવું આપણે આવતો ને ચક્રવર્તી યજ્ઞ બધા કરતા, રાજસૂય યજ્ઞ. તો એવી રીતે જે આ કામ આદિ એટલે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ બધા ષડરીપુ કીધા, એટલે અંદરના દુશ્મન. ષડ એટલે રીપુ એટલે દુશ્મન. આપણે બહારના તો હજી આપણે ખબર હોય કે આ આપણે વાંધો છે એટલે સાવધાન રહીએ, પણ આને તો આપણે ખબર નથી ને એને તો આપણા પોતાના ગણે થગા હોય તે આપણે તેને સ્વીકારી લીધા. પણ અંદરના શત્રુ વધારે કીધા, કામ, ક્રોધ, લોભ, એને ત્રણને તો નરકનું દ્વાર કીધું ગીતાજીમાં. તો કામના એટલે આ સંસારના કોઈ પણ જે વસ્તુ વિષયો મેળવવાની ઈચ્છાઓ થાય છે, કામના છે. અને એ ઈચ્છાનો ઘાત થાય એટલે ક્રોધ આવે. ઈચ્છા ન સંતોષાય, ઈચ્છા વિરુદ્ધ થાય એટલે આપણે ગુસ્સો આવે. આપણે ધાર્યું તો આમ કરવું તો નથી, એમાં કોઈ આડું આવે તો એના ઉપર ગુસ્સો થાય. અને કોઈને મળે તો મનમાં ધૂંધવાયા કરે, પછી જે હાથમાં આવે એના ઉપર ઉતારે, કંઈ વાત ન હોય તો ઝપટ મારે એના ઉપર. તો એ ક્રોધ કામનાની અપૂર્તિને લીધે કામમાંથી ક્રોધ ઊભો થાય, અને જો પૂર્તિ થાય આપણી ઈચ્છાની તો લોભ જાગે. આપણે ક્યાં સંતોષ થાય? ઈચ્છા તો પૂરી થઈ ગઈ તો બીજી જાગે, હજી વધારે મળે તો સારું, આ મળે તો સારું. તો એ વધારે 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 કોઈ માપ નથી આપણું કે કેટલું જોઈએ, મળતું જાય એમ વધારે ઈચ્છા થયા કરે, આ લોભ છે. તો આ મુખ્ય અને ત્રણ દુશ્મન કીધું. પછી મોહ, મદ, મત્સર. આ મોહ એટલે આ સાચાને ખોટું માનવું, નહીં, મોહિત થઈ ગયા સંસારના દ્રશ્યોમાં. નતો આપણે જે સો માયા બસ ભયો ગુસાય, વશ થવું, મોહિત થવું. દ્રશ્ય સાચું છે એમ માનીને એમાં સુખ મળે એમ મોહિત થઈ જાય. મદ એટલે અભિમાન, દેહ અભિમાન કે સંપત્તિનું. ઘણા અભિમાનમાં તો મૂળ અભિમાન દેહ અભિમાન છે. એમાંથી પછી વધારે વધતું ગયું. હું શરીર છું એ પ્રાથમિક મૂળ અહંભાવ છે શરીર. એ મૂળ તો એ છે બધાને. પછી એમાં અમે જાતિનો અભિમાન, કોઈ સંપત્તિનો, કોઈ સત્તાનો અભિમાન, કોઈ રૂપનો અભિમાન, કોઈ બળનો અભિમાન કે કંઈક આ બધા અભિમાન છે ને, એ અંદરના જે મૂળ અભિમાન છે અહંભાવ, એને વધારે મજબૂત બનાવે. આ બધા સહાયક છે. એટલે મોહ, મદ, મત્સર એટલે કોઈને આપણે સારું જોઈ ન શકીએ, ઈર્ષા. આ બધું આપણે ઊંડા ઉતરીને જોઈએ તો આ ઝીણા અંદર હતા એમ બેઠા એ દેખાય કે આપણે ક્યાં અટકે. આ નિરીક્ષણ આપણું આજ કરવાનું એટલા માટે ખબર પડે કે ખૂણે ખાતર ક્યાં બેઠા, ક્યારે એનો ભાગ ભજવે, કેવી રીતે આપણે એમાં આટીમાં આવી જાય, તરત એમાં ખ્યાલ નથી રહેતો. તો સરસુરમાં ભલે આમ રોકી ના શકીએ પણ ખબર પડી જાય, થોડી જાગૃતિ આવે છે ને, આપણે તરત ખબર પડી જાય કે અહીંયા જરાક ચૂકાઈ ગયું, તરત પાછું યાદે આવી જાય, બોલાઈ જાય તરત યાદે આવી જાય કે આ નહોતું બોલાઈ જાવ, નહોતું ભગવાન જોયું. એમ હોશ જાગૃતિ વધતી છે એમ ખ્યાલ આવતો જાય. પછી
અંદર હોશ આવી ગયા પછી એ વિચાર ઉદ્ભવે ને આપણે ખ્યાલ આવી જાય. બાકી તો એ વિચાર ઉદ્ભવ્યો, ચિંતન થયું, પછી શબ્દો નીકળી ગયા, વર્તન થઈ ગયું, તો એ ઘણા તો મોડે સુધી ખબર પડતી. એ તો એમ માને કે જે હું તો કરું બરાબર કરું, સમજુ એને એમ થાય કે આ બરાબર નહોતું જગ આપણાથી, આવું નહોતું કરવાનું જરૂર. કર્યા પછી જાગૃત થઈ ગયા. તો આ ધીરે ધીરે જાગૃતિ વધે તો ખબર પડે કે વિચાર ઉદ્ભવે વૃત્તિ ત્યાંથી જ આપણે જો જાગૃત હોય તો એના ઉપર આપણો સંયમ હોય કે આ શબ્દ બહાર કાઢવો કે ન કાઢવો, કે આગળ ન કરવું, કરવું, બધું એના ઉપર સંયમ આવી જાય. એટલે કે આ બધા શત્રુઓ છે એનો વિનાશ કર્યા, બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ કર્યા વિના હું બ્રહ્મ છું આવા કથન માત્રાથી બ્રહ્મ સ્વરૂપે સ્થિતિ કરી શકાય ને. અહમ બ્રહ્માસ્મિ કે સોહમ સોહમ કરવાથી એમ કંઈ એમાં બ્રહ્મમાં આપણા સ્વરૂપમાં સ્થિતિ એવી રીતે ન આવે, પણ દુર્દશાની પ્રાપ્તિ થાય. અજ્ઞાન છે ને, અજ્ઞાનથી કરીએ તો એમાં દુર્દશા છે ને. તો સદગુરુના ઉપદેશ વિના એકલા તર્કથી બ્રહ્મનું જ્ઞાન થઈ શકતું નથી. કારણ કે ગુરુ તો એ છે કે એ જાગ્યા ને આપણે ન જાગ્યા, અથવા એને હવે ખબર પડી ગઈ હું છે હાથું, આપણે જેને ખબર પડી, તો એ જેને ખબર પડી આપણે દરેક ક્ષેત્રમાં વ્યવહારમાં આપણે ક્યાંક ને ક્યાંક ગુરુ ધારણ કરીએ. ભણવા જાય તો ગુરુ, કંઈ શીખવું હોય તો ત્યાં જઈ પણ શીખવાડે બધા ગુરુ જ છે ને. એક રીતે વ્યવહારિક જગતમાં એ બધા ગુરુ. ડ્રાઇવિંગ શીખવું હોય તો ગુરુ, ભણવા જવા હોય તો ગુરુ, ગમે કંઈક આપણે શીખવું હોય તો આપણે તરત જાય ને. કોઈ જાણતો હોય કહે છે કે મને આ ખબર નથી પડતી, ભાઈ યાર વ્યવહારમાં આપણે ડગલે ને પગલે આ બધો અનુભવ થતો હોય. તો આ વ્યવહારિક ક્ષેત્રમાં એ બધા ગુરુ જ કહેવાય, માર્ગદર્શક કહેવાય આપણને, કારણ કે એને ખબર છે, આપણે નથી ખબર. તો એ વ્યવહારિક બધા ગુરુ તો કહેવાય. આપણી પરંપરા એવી છે કે બધાને આપણે ગુરુભાવ રાખવો, આપણે જેને જ્યાં જ્યાંથી જ્ઞાન મળે એમ કે ગુરુભાવ રાખવો. દત્તાત્રેય એટલા ગુરુ કર્યા હતા, પણ અંતે એ બધા વ્યવહારમાં ઉપયોગી છે. અંતે છેલ્લે તો કોઈ સદગુરુ, કોઈ જ્ઞાની પુરુષને આપણે મદદ પડે. કારણ કે અમુક સમયે જો સૂક્ષ્મમાં ગયા પછી છે ને થોડુંક અટપટું છે કે આપણે ખ્યાલ ના આવે કે આ ક્યાં અટક્યા, કે શું કરવું, કે આ તે, તો એમ ખ્યાલ આવી જાય. ખબર હોય એટલે એ તરત સમજી જાય કે હજી આ જગ્યાએ અવરોધ છે. આ બધા યોગ દર્શનમાં આ બધી આવે છે. પ્રકૃતિ લઈને એવા દોષ અથવા તુષ્ટિગીરી યોગમાં 2-3 જાત તુષ્ટિ. એમ માની લે કે હવે આપણે પહોંચી ગયા. અમુક તો એમ માની લે કે શનિવાર પહેરો કપડાં બદલે હવે કંઈ કરવાની જરૂર નથી, હવે બસ શનિવાર લઈ લો પૂરું થાય એમ થઈ જાય. કારણ કે પ્રકૃતિ જ એમ કે કરશે રાહ જો. પ્રકૃતિ બાંધ્યા અને પ્રકૃતિ છોડશે. તો આવું માન્યતાઓ અમુક છે એને તુષ્ટિ કીધી. આ બધી મિથ્યા છે. અને બીજું સત્વગુણનો પણ આનંદ તો આવતો હોય, એટલે એ સત્વગુણનો આનંદને આપણે થોડાક એમ માની લઈએ કે આ મારા સ્વરૂપનો આનંદ આવી ગયો, તો ત્યાં જે અટકી જાય. તો કારણ કે એ પણ સાત્વિક આનંદ છે, એ પણ પ્રકૃતિનો જ આનંદ છે. એ પણ તો ધીરે ધીરે આપણને ખબર હોય ને કે હજી થોડુંક કંઈ બાકી છે, ચાલુ રાખો. સત્વગુણનો જે આનંદ હોય ને એમાં વધઘટ થયા કરતી હોય. સ્વરૂપના આનંદમાં એવું કંઈ વધઘટ ન આવતી. એક સ્થિરતા જેવું, શૂન્ય, સ્થિરતા, મૌન. તો આપણી પ્રકૃતિ એવી છે કે 24 કલાકમાં એ બદલાતી હોય. 24 કલાકમાં ત્રણેય ગુણ આગળ પાછળ એનું કામ કરતા હોય. એટલે આપણે ક્યારેક ક્યારેક આમ સહજ એવી પ્રસન્નતા લાગે, કંઈ કારણ ન હોય, આપણે પ્રસન્ન લાગે, મન શાંત હોય ને એમને મજા આવતી એવું લાગે. તો ત્યારે સત્વગુણનો પ્રભાવ હોય, એ વૃત્તિ એની ત્યારે કામ કરતી હોય. પછી રજોગુણ ઉપડે એટલે હક ન લેવા દઈએ. ઓનું બાકી છે, આ કરી લે, આ મેળવી લે, આ મેળવી લે. ઈચ્છાઓ પાછી પ્રબળ જાગે, ક્રિયા કરાવે, દોડાવે. ક્રિયાશક્તિ રજોગુણ છે, એ જ ઈચ્છાઓ કરાવે. એટલે કીધું ઈચ્છાઓ જેમ પૂરવાનો પ્રયાસ કરીએ એમ રજોગુણ વધતો જાય. આપણે થાય કે આ ઈચ્છા પૂરી થઈ જાય પછી આ બધું થઈ જાય, આ થઈ જાય પછી આ થઈ જાય. પણ એ ઈચ્છાઓ જેમ જેમ સંતોષવાનો પ્રયાસ કરીએ, ઈચ્છા એમ એ ઈચ્છા પૂર્તિ કરવાથી જ રજોગુણ વધતો જાય. રજોગુણ વધે એટલે ઈચ્છાઓ વધે. એ એકબીજાના પૂરક છે. એ રીતે પછી ક્યારેક તમોગુણ આવે, એનો વારો આવે. 24 કલાક ચક્કર હાલતું જ હોય. તમોગુણ આવે એટલે બેઠા બેઠા એકદમ આમ મન આવે ને ડોલ થઈ જાય, મંદ થઈ જાય ને પેલું જે જાગૃતિ હોશ ને આમ પ્રસન્નતા હતી એ બધી હવે આપણે થાય ઓહો આ ક્યાં આવ્યું. ઘણા કે મને આવું બહુ થઈ જાય. એ તો આવીએ ને જાય, ત્રણેય આવવા જવાળા છે.
પણ તમે એને જાણો છો, તમે જ્ઞાતા છો, તમારામાં એ નથી. મનને વૃત્તિઓ છે આપણે બધી પ્રકૃતિ. તો એ આવે ત્યારે આળસ થવા મળે, આપણે સુસ્તી ચડે ને આળસ થાય ને આમ જાગૃતિનો નંબર આપણે અનુભવ થાય, થોડુંક મંદ થઈ જાય એવું લાગે, કૂવાનું મન થાય, લાંબા થવાનું મન થાય, પછી તો એનું કામ કરે તામસિક પ્રકૃતિ, જડતા વધતી જાય. એમ ત્રણેય ગુણ એનું કામ કરતા હોય. પણ એ બધાય વચ્ચે સ્વરૂપની સ્થિતિ છે એમાં ફેરફાર ન થાય. એમાં સ્થિરતા થયા પછી આ બાહ્ય એને બહુ કંઈ નડતા નથી. નહીતર થોડુંક એમાં આપણે થોડુંક એવું થઈ જાય કે હવે આપણે પહોંચી ગયા ત્યાં. એટલે અહીંયા કહે કે એવું એને આપણે જરૂર પડે. જેમ પૃથ્વીમાં રહેલું ધન યથાર્થ કેનારના વચનની કોદાળી વડે, ધન ક્યાંક ધારો કે દટાયેલું હોય, આપણે તો ખબર નથી ક્યાં છે, તો યથાર્થ જેણે જાણ્યું કે ધન આ જગ્યાએ છે, એ જે માહિતી છે એ જ કોદાળી. કોઈ માહિતી આપી, જ્ઞાન આપ્યું કે આ જગ્યાએ છે, તો એ ધન છે અહીંયા કોઈ, તો એ યથાર્થ કેનારના વચનની કોદાળી વડે, એ વચનને જ આપણે કોદાળીમાં, અહીંયા જ્ઞાનની વાત છે એટલે આવા છે, એ કોદાળી વડે ખોદવાની, પછી ઉપર રહેલા પથ્થર આદિને બહાર કાઢી નાખવાની અને હાથ વડે તેનું ગ્રહણ કરવાની સારી રીતે અપેક્ષા રાખે છે. એમને પ્રાપ્ત ન થતું. એ કોદાળી પછી ખોદવું પડે, પછી એ આવરણ કાકરા માટીનું ઉપર હટાવવું પડે, પછી આપણા હાથમાં આવે, પછી ગ્રહણ કર્યા પછી એમ કહેવાય કે હવે ધન મળ્યું. તો એ બધા પ્રયાસ જરૂરી છે. પણ આપણે કહીએ કે એ ધન તું મળી જાય, ભગવાનને કહી દઈએ, ધન તું ભગવાન મેળવ્યા, મને મળી જાય, બેઠા બેઠા કર્યા કરવાથી મળે. આ જગતના જે વિષયો છે ને એમાં તો પ્રયાસ કર્યા વિના નહીં મળે, એ કર્મથી પ્રાપ્ત છે. ને અહીંયા ઉલટું છે, અહીંયા કર્મ બંધ કરો, સ્થિર થાવ, પ્રયાસ બંધ કરી દો તો અનુભવ થાય, મળેલું જ છે. આપણે આ ઓલી વ્યવહારની ટેવ પડી ગઈ ને કે કર્યા વિના થોડું મળે. ઉલટાનો અહીંયા વધારે જોર કરે કે આ મેળવવા માટે એટલું કરો તો ભગવાન એમને મળે કોઈ. તો આ થોડીક આપણી સમજણ હોય તો આપણે ફેર પડે, નહીં તો આપણે બિચારા ઘણા મત થતા હોય, મને ખબર છે. ક્યાંક તો થાકી હારીને મૂકી દે ઘણા. એટલે કે બહારના શબ્દો વડે તે ધન બહાર નીકળતું નથી. તેમ અવિદ્યા અને તેના કાર્યોથી અજ્ઞાનથી ઢકાયેલું ધન એટલે કે આપણું સ્વરૂપ, અજ્ઞાન રૂપી આવરણથી ઢકાયેલું પવિત્ર પોતાનું વાસ્તવિક સ્વરૂપ બ્રહ્મવેતાના ઉપદેશ વડે, પછી એનો મનન કરવા વડે, મન એકાંતમાં રહીને, અને પછી એ જે મનન કરીને જે આપણે થોડું સમજાવવાનું, જેટલું સમજાવવાનું એ એમાં સ્થિતિ કરવી, એ પ્રમાણે રહેવું, એને પછી શ્રવણ મનન નિધિધ્યાસનના બધા શબ્દો, નિધિધ્યાસન એટલે એ ધ્યાન મનન કરીને સમજાવવાનું, એમાં પછી સ્થિતિ કરવી, સ્થિર રહેવાનો પ્રયાસ કરવો, એ ધ્યાન આદિ. તો આ શ્રવણ મનન નિધિધ્યાસનથી આ બધું આપણા ગુરુ કીએ એમ આપણે કરવું. આ બધી યુક્તિઓ શ્રવણ કરીએ શાસ્ત્રનું, પછી સમજાવ, એનો પર મનન કરવું. આપણે નહીં તો પાછું ભૂલાઈ જાય. થોડી વાર એકાંતમાં રહીને એના ઉપર શબ્દોને પાછા સ્મરણ લાવીએ, ભાગોળીએ, એના ઉપર ચિંતન કરીએ, શબ્દોનો અર્થ આ તે પૂરું ન સમજાવે તો પાછું પૂછીએ, તો એ બધું પાછું ભૂલાઈ જાય. આપણે હું આંગળી તો એવી રીતે એ કે પ્રાપ્ત થાય. તો સંસાર આ ધનની વાત આવી એટલે વાર્તા કરી. આ વેદાંતના ગ્રંથોમાં આવે ત્યાં આવે બધું કે એક વેપારી હતા, બહુ ધનવાન હતા. એટલે ધન ઘણું હતું. તેને થયું કે ભાઈ આ હું ઉંધરી જાય કોઈ તો આ છોકરાઓનું આ શું થાય, કદાચ એ વાપરી નાખીએ બધા, પછી મુશ્કેલી પડે ત્યારે શું થાય. એટલે કે બધું એને આપી નથી દેવું, અમુક ધનને એ સંગ્રહ મૂકી દે, ઉગતે સુધી રાખી દીધું, કોઈને ન મળે. પછી ચિઠ્ઠી એવી લખી કે બાજુમાં મંદિર હતું ને ગામમાં, એમાં લખ્યું હા આ મહિનાની આ તિથિ પછી એ દિવસે આટલા વાગે મંદિરના મીંડામાં છે ધન. એટલે ઓલા છોકરાઓને પછી મૂંઝાણે ને, પૈસા વપરાઈ ગયા ને થોડોક બાપ ભેરું કરીએ, ઘણે આપણે ત્યાર મેળવ્યું એનું તો ઘણી વાર ઉટાટ ઘણી બધી આપણે વિવેકનું હોય તો જતું હોય છે. ધન તો આમે કાંઈ કોઈને રહ્યું નથી, પણ મુશ્કેલીના સમયે એવા મુશ્કેલી આવી તો એને એક દિવસની ચિઠ્ઠી હાથમાં આવી કે બાપા મૂકતા ગયા કેમ કોને ખાતરે કે એમ જોવા જાય તો કાંઈક હાથમાં આવીને વાંચીએ. તો એ ચિઠ્ઠી આવી એટલે વાંચે, પછી થાય કે
એને તો સીધો અર્થ વાંચ્યાથી કર્યો કે મંદિરના મીંડામાં ધન હંતાયું. પછી મૂંઝાણા કે મંદિર થોડું તોડાય કે મંદિર તોડીએ તો હો થઈ જાય, દેખાડો થઈ જાય. પછી મૂંઝાણા કે ઉપાય ન મળે પછી એને કોઈક રીતે શું હોય ને, કોઈક જાણકાર જ્ઞાની સમજો એના પરિવારના કોઈ એવા સંબંધો, એટલે એમ થયું કે બાપાને પૂછીએ, વડીલ છે, આનું કંઈક પણ બાપા મૂકી ગયા એ તો સાચી વાત છે, પણ આમાં લખ્યું હું એનો હું સમજવાનું. તો એને કંઈ લઈ ગયા. એટલે એ થોડાક જાણકાર હોય ને એને ખબર પડી જાય શબ્દોમાં કે મીંડામાં થોડા હતાડે. ને મીંડામાં જ હતાડ્યું તો એટલી લાંબી વાત ક્યાં કરવાની હતી કે આ મહિનો આ તિથિ એમાં એટલા વાગે, એને કંઈ એને લેવા દેવા નથી. પણ એ તો સમજી ગયા કે અમુક મહિનાના અમુક વારે આટલા વાગે એ મીંડાનું પ્રતિબિંબ ક્યાં હોય? મંદિરનો પડછાયો પડતો હોય ને, તો એ મીંડાનું જ્યાં પ્રતિબિંબ હોય એ જગ્યાએ ખોલવાનું હોય. એને કીધું હમણાં કમી જતું, મહિનો આવવા દે પછી આપણે જોવું. તો એ મહિનો આવ્યો, એ તિથિ આવી, એટલે પડછાયો એ તો વર્ષ આખું અમુક દિવસે અમુક તિથિના એ પડછાયો ત્યાં પાછો આવે. એ એનું બધું ચક્ર સૂર્યનું હાલે એ પ્રમાણે એ તો આવવાનો છે. સૂર્યની દિશા અને મંદિર એનો પડછાયાની દિશા કેટલો લાંબો હોય, કેટલા વાગે આપણે ન થતું સવારમાં લાંબો હોય, બપોરે હાવ ટૂંકો થઈ જાય, વળી આ બાજુ જતો રહ્યો. તો એ એટલા વાગે એ કે આવ્યો એટલે કીધો કે લઈ ગયો ખોદાડીને, હાલો આપણે દિવસે બેકારો થાય, રાતે કે કાઢી આવીએ. તો બસ ખોદી ધન કાઢી આવ્યા. તો આવું આ બધા ઉદાહરણ આપણે સમજાવે કે એમાં કોઈ જાણકાર હોય ને તો આ સમજણથી ખોદીએ આ બધું તો આવે. પ્રતિકાત્મક છે આ બધું, પણ આપણે થોડું સમજાય આવા ઉદાહરણથી થોડુંક. એટલે આપણે તો સંસારનું બંધનથી મોકળા થવા માટે વિવેકીએ પોતે જ પ્રયત્ન કરવો જોઈએ એમ કહે છે. તો ગુરુ એના શિષ્યને કહે કે હે સર્વ પ્રયત્ન કરવામાં સમર્થ, શિષ્યને પ્રોત્સાહિત કરે કે તું સમર્થ છે, પ્રયત્ન કરવા તો તારામાં સમર્થ છે, વળી તને ભાવ જાગ્યો, તારે જાણવાની તત્પરતા છે, જિજ્ઞાસા છે. એટલા માટે સમજો એ રોગ આદિને પેઠે સંસારો બંધનથી અંત્યત મોકળા થવા માટે પોતે જ યત્ન કરવો જોઈએ. આ સંસારો બંધન છે તો યત્નો તો આપણે જ કરવો પડે. આપણે એવી અપેક્ષા રાખીએ કે કંઈક આમ થઈ જાય, ચમત્કાર થઈ જાય, કોઈક આશીર્વાદ મળી જાય, કૃપા મળી જાય, તો એ બધું બરાબર છે એની જગ્યાએ, પણ પ્રયાસ તો મુખ્ય છે. આપણા પ્રયાસ નથી હવે જવું તો આપણે કરવું પડે. શિષ્યએ પૂછેલા પ્રશ્નને સદગુરુ આગળ ચર્ચા કરે. તારા પુણ્ય કર્મોના ફળોનો ઉદય થવાથી હમણાં તે જે પ્રશ્ન કર્યો તે ઘણો શ્રેષ્ઠ છે. ગુરુ આગળ પ્રશ્ન કર્યો બંધન શું છે, મને બંધન જેવું લાગે, પણ આ બંધન શું છે? બંધન કોઈ વસ્તુ છે? એ કેમ છૂટે? કેનાથી થયું બંધન? કેવી રીતે થયું? તો આ બધા તારા પ્રશ્ન બહુ ઉત્તમ છે કે તું કંઈક તારા પુણ્ય કર્મનો ઉદય થયો. માણસ જીવનમાં શુભ આવે ને તો ધીરે ધીરે નહીં તો આપણે થાય કે ભાઈ કૃપા, અને આપણે તુલસીદાસજી કીધું ને બીનું સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બીના સુલભ ન હોય. તો આપણે એમ થાય કે ભાઈ ભગવાને કોક ઉપર કૃપા કરે, કોક ઉપર નથી કરતા, એવું આપણે તર્ક આવે કે ભગવાનને ન્યાય ભેદભાવ હોય, આપણા ઉપર કૃપા નથી કરતા. તો એવું નથી. ઈશ્વર તો સૂર્યનો પ્રકાશ બધા વર્ષી એવું છે. સૂર્ય પ્રકાશને કોઈ ભેદ નથી, હવા પાણીને ભેદ નથી. પાપી પુણ્યશાળી ન્યાય તર્કો આપો કે આને આપો ને હારા છે ને આને ના આપો. પ્રકૃતિમાં કોઈ ભેદ નથી, સર્વ માટે ઉપલબ્ધ છે બધું. તો એવી રીતે કૃપા તો બસ એ છે જ ને, અંદર બહાર બધે ઈચ્છો છે. આપણે એને સન્મુખ ન હોય, દિવસ તો ઉગતો હોય પણ આપણે ઘરમાં બેઠા હોય બારી વર્ણન કરીને તો આપણે એનો અનુભવ નથી થતો. બારણું ખોલીને બહાર નીકળીએ તો પૂરું અનુભવ થોડુંક જળ તો આવે. બારી દરવાજા ખોલીએ તો સૂર્યના દર્શન તો બહાર નીકળવું પડે. બહાર નીકળીને આંખું મીચીને બેહીએ કે ઊંધું જોઈ બેહીએ તો એ દર્શન ન થાય. તો આ બધી નાની નાની વાતો છે, એમાં આપણે સન્મુખ થવું પડે. એને કૃપા તો છે જ, પણ આપણે યોગ્યતા આપણામાં આવે એને માટે એમ કીધું કે પુણ્યનો ઉદય થાય ત્યારે એને આ કંઈક આવા વિચારો શુભ આવે ને એ તરફ વળે, અને તો એનો અનુગ્રહ કરવાનો યોગ્યતા આવે. એટલે એનામાં સત્સંગ મળી જાય, બધું મળી જાય એને. બીનું સત્સંગ એટલે કે સંતોના સમાગમ વિના સત્સંગ એટલે સત એટલે સત્યનો સંગ. તો સત્ય તો આપણે પોતે જ છીએ, પણ આપણે ખબર નથી. તો જે જાણકાર છે એવા મહાપુરુષો જેને સત્યને જાણ્યું એનો સંગ થવો એ જ સત્સંગ કીધો. એના મારફત આપણને વાસ્તવિકતાનો ખ્યાલ આવે, માર્ગદર્શન મળી જાય. તો એમ કહે કે તું આ બધું
તારા પ્રશ્નો બધાય ઘણા શ્રેષ્ઠ છે. શાસ્ત્રો જાણનારા સ્વીકારેલો સૂત્ર જેવો. સૂત્ર એટલે એ થોડા શબ્દોમાં ઘણી વાર કહી દઈએ સૂત્ર. આપણા યોગ સૂત્રો, સાંખ્ય સૂત્રો, બ્રહ્મસૂત્રો, આ સૂત્રાત્મકતા આપણી સંસ્કૃતની ભાષા હતી. એક નાના એવો શ્લોકમાં કે એક બે વાક્યમાં કે થોડા બે ચાર શબ્દોમાં એ આખું ઘણું ઘણું હમાય. એક સૂત્ર ઉપર કદાચ તેના જાણકારોએ પુસ્તક આખું લખી ગયું. એટલે પણ સવારે વાત થતા હતા બ્રહ્મ, સત્ય, જગત, મિથ્યા, શબ્દો તો 4-5 છે, પણ વિસ્તાર કરી શકાય એમાંથી. એટલે આપણું જ્ઞાન આવી કે સૂત્ર રૂપે, એટલે ટૂંકામાં સાર રૂપે સાચવવું એનું હતું. એનો ખબર હોય પછી એને વિસ્તાર કરીને સમજાવે, જેનો અધિકાર લઈને સમજાવવું એ પ્રમાણે. એટલે કે તો તારું સૂત્ર જ એટલે કે તારા થોડા ટૂંકા શબ્દોમાં તે મૂળ પ્રશ્ન વ્યક્ત કરી દીધું. અત્યંત ગુપ્ત અર્થવાળો એટલે કે ગહન છે. એ શું છે હું એ તો સમજાતું નથી, બંધન શું છે આ બધું. તો અને મોક્ષની ઈચ્છાવાળાએ જાણવા જેવું છે. આવા પ્રશ્નો જેને મોક્ષની ઈચ્છા હોય આ પ્રશ્ન જાગવા જોઈએ. આ પ્રશ્નોથી જ કંઈક સમાધાન તરફ આપણે જઈ શકશું. એક દિવસ કંઈક આપણા સંશયની નિવૃત્તિ થશે. હવે તે પ્રશ્નોના ઉત્તરો સાંભળવા માટે શિષ્યને કહે કે તું સાવધાન થઈને સાંભળ. સાવધાન મનવાળા થવાનું શિષ્યને કહે છે કે તું સાવધાનીપૂર્વક સાંભળ. સાવધાની એટલે આપણે હોશ પૂરો. આપણે હોશ ન હોય તો ઘણા કંઈ શબ્દો ચૂકાઈ જાય. આપણે બેઠા હોય ને વળી મન પાછું ક્યાંક આરવડતું હોય ને વિચાર આવડા વળી મન ક્યાંક વહી જાય એટલે વચ્ચે વચ્ચે અમુક શબ્દો ચૂકાઈ જતા હોય. તો સાવધાન રહેવું એટલે જાગૃત રહેવું, હોશપૂર્ણ રહેવું, શબ્દો તરફ, વાણી તરફ હોશપૂર્ણ રહેવું, સજગ રહેવું, સાવધાન રહેવું, જાગૃત રહેવું, બધે સાવધાન બધા શબ્દો એ છે. તો એવો તું શિષ્યને કે તું સાવધાન થઈને સાંભળ. હે શિષ્યને કે હે પદોને અને પદોના અર્થને જાણનાર શિષ્યને સંબોધન આવે કે તું પદ અને પદના અર્થોને એટલી એનામાં કંઈક હશે એટલી સમજણ. એટલે તારા પ્રશ્નો ઉભા થયા, બંધન શું છે, આ છે, મુક્તિ બધાના. એટલે કે મારા વડે જે સ્પષ્ટ રીતે કહેવાય એ શું સ્પષ્ટ રીતે કહે છે કે બંધ તથા બંધનો હેતુ, મોક્ષ અને મોક્ષનો હેતુ, આ વિશે હું જેને તેને સ્પષ્ટ કરીને જે હું કહું તે તું સાવધાન મનવાળો થઈને સાંભળ. હકીકતમાં આને ચતુર્વ્યુહ કીધું શાસ્ત્રો, કે બધા શાસ્ત્રો આ 4 મુદ્દા પર છે. શું 4 શબ્દો છે? બંધ અને બંધનો હેતુ, અથવા તો કે દુઃખ અને દુઃખનું કારણ. હે અને હે હેતુ. હે એટલે ત્યાજ્ય. ત્યાજ્ય શું છે? બંધન આપણે કોઈ નથી ગમતું, બંધન થોડું, અથવા તો દુઃખ કોઈ નથી ગમતું તો દુઃખ છોડવું. ત્યાગીએ તો એ એક છે, બીજો તો કંઈ ત્યાગવાનું છે નહીં આમાં. તો એક તો એ હે અને હેતુ એટલે કે એનું કારણ. જ્યાં સુધી કારણ ન મળે, આપણે દુઃખ તો બધાને કોઈને ગમતું ન, દુઃખમાંથી છૂટવું, પણ દુઃખનું કારણ ન મળે ત્યાં સુધી દૂર એ કેમ થાય? એનું નિદાન તો થવું જોઈએ કે શા માટે દુઃખ આવ્યું આપણા જીવનમાં. મૂળ મુદ્દો જે મૂળ કારણ છે એ ન મળે ત્યાં સુધી આપણે ઉપર ઉપર આ બધા પ્રયાસો તો આપણે બહુ કરતા હોય બધા માણસો, પણ છતાંય કોઈ એમાંથી ઉકેલ તો આવતો નથી. ચક્રવર્તી થયા હોય કે બ્રહ્માજી સુધી કે ઇન્દ્ર થયો હોય કે ત્યાં સુધીના બધાને સમસ્યા છે, બધાને ઘટે છે. તો અહીંયા કે હે ને હે હતો એટલે કે બંધ ને બંધનો હેતુ. બંધ શેનાથી થયું અને એનું કારણ હું બંધનનું? તો મૂળમાં શાસ્ત્રો કે અજ્ઞાન છે. અવિદ્યા, અજ્ઞાન, માયા શબ્દ ઈશ્વરની છે પણ આપણને મળી અજ્ઞાન, અવિદ્યા કહેવાય. તો અવિદ્યા, અજ્ઞાન એટલે કે વાસ્તવિક પોતાને ન જાણવું ને પોતાને દેહ બુદ્ધિ કયો એ જ અજ્ઞાન છે, અવિદ્યા છે. કારણ શરીર એને જ કીધું. આપણા 3 શરીર છે, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ. તો કારણ એટલે જ અજ્ઞાન, અવિદ્યા. એને જ આનંદમય કોષ કીધું, કારણ શરીર. કારણ કે કારણો બધા લય થઈ જાય ને ત્યારે આપણે સ્વરૂપમાં આનંદ નિંદ્રામાં આવે એ કારણ છે. એ કારણમાં ત્યાં બધા મન, બુદ્ધિ, ઇન્દ્રિયો બધા પાછા મૂળમાં ત્યાં લય પામી ગયા એટલે વિક્ષેપ કરવાનું મન નથી રહેતું. ઇન્દ્રિયો આ વિષયો કંઈ રહેતા નથી. તો ત્યારે એના અભાવમાં આપણે સ્વરૂપની નજીક હોય ત્યાં એટલે આનંદ આવતો હોય. હજી કંઈ સ્વરૂપમાં સ્થિતિ નથી થઈ પણ નજીકમાં નજીક સ્થિતિ એ છે. હોય તો સ્વરૂપમાં જ આપણે છે પણ હજી આવરણ છે ને તમસ, કારણ શરીર રીમો એટલે તો પાછું જાગીને આ ઉત્પાદ પાછો ઊભો થાય ને એટલે તો કારણ ન રહે તો પછી આ ઊભો ન થાય. બધું માયા પાછી સંસ્કાર હજી દૂર નથી થયા, બધું છે, દબાયેલા છે. રાતે તમે બોલી લીધે આવરણ આવી ગયું, બધું લય પામી ગયા
પણ ફરી એમાંથી પાછા આપણો સંકલ્પ ઉઠાડે. હવે રાત્રે ઉઠતા પહેલાં કેવા કેવા સંકલ્પ કરીએ. સવારે એટલા વાગે ઉઠવું, મારે જે આ કામ કરવું, પછી આમ જવું, પછી આમ જવું. આપણે જે સંકલ્પ કરીએ હવે ઉઠાડે. એટલે કે ઈશ્વરે સંકલ્પ કરે એકોહમ ભવિષ્યામ, એકમાંથી અનેક થાવ. એ બધું જગત જે એકરૂપ થઈ ગયું, બીજરૂપ, એમાંથી પાછું વળી અલગ એટલે પ્રગટ થાવ. તો આપણે એમ થાય કે ભગવાનનો હું કામ સંકલ્પ કરવા પડે, ભગવાનને શું ઈચ્છા, તો એમાં બ્રહ્મમાં દોષ ગણાય. શાસ્ત્રોમાં આ બધી ચર્ચા થઈ કેવી, એને તો ઈચ્છા હોય જ નહીં ને. ઈચ્છા હોય તો જીવ કહેવાય. એને શું ઈચ્છા, એને કોઈ ઘટતો તો ત્યાં ઉભો કહ્યું તો કે આ બધું અનાદિથી છે. પણ ઈશ્વર સંકલ્પ આ જીવો માટે કરે કે જ્યારે આપણે રાતે સૂતાય ત્યારે કંઈક અધૂરા મૂકીને સૂતાય ને સંકલ્પ કરી, તો આપણે રાતે સૂઈ જઈએ આપણો પ્રલય છે. વ્યક્તિગત આપણો પ્રલયને સમજ હોય તો આ રાતે એ પ્રલય છે. જેમ કારણમાં બધું લઈ થઈ જાય, એમાં સમષ્ટિ પાસે મૂળ કારણ પ્રકૃતિમાં લઈ થાવી, એને આપણે મહાપ્રલય કહીએ. તો વ્યક્તિગત ધોરણે આ થોડું સમજવા માટે આપણે સુષુપ્તિમાં જઈએ, એ આપણે પ્રલય જવું છે. ત્યાં બધું પાછું બીજમાં કારણ શરીરમાં મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, અહંકાર બધું ત્યાં લઈ પામીએ છીએ. એટલે એ કારણને ત્યાં ન જાણીએ ત્યાં સુધી આ વિદ્યા આને કીધી છે. જ્ઞાન છે પોતાના સ્વરૂપનું, ત્યાં સુધી એ સંસ્કારોને ક્યાંય નિવૃત્તિ નથી થતી. જ્ઞાનથી થાય એ નથી કીધું. એટલે તો જ્ઞાનાગ્નિ, જ્ઞાનને અગ્નિ યારે સરખાયો. જેમ એક તણખો જંગલને હળગાવી શકે, એવો અગ્નિ, જ્ઞાનરૂપી અગ્નિ એટલે કે સ્વરૂપનો બોધ, એને અગ્નિ યારે રખાય. કે જ્ઞાનનો પ્રભાવ એવો છે કે આપણા અનંત જન્મોના જે કંઈ કારણ શરીરમાં બધા પડ્યા છે, એ જે અજાગૃત મન છે ને, એ મનની 3 સ્થિતિમાંની સુષુપ્તિ અવસ્થા કારણ છે, એને જ અજાગૃત મન કીધું. તો આપણે જાગૃત મન વિશે તો થોડું આ બધા સાયકોલોજીસ્ટને બધા જાણે, ને કંઈક અંશે અર્ધ જાગૃત મન એના વિશે જાણે. તો જે અજાગૃત છે એમાં જ બધું પડ્યું. આ તો ઓલા ડુંગરો બરફ હોય ને, ટોચ જેવું છે, 9 ભાગ એમાં અનંત જન્મોના સંસ્કારો એમાં પડ્યા. ને એ જ આપણો સ્વભાવ નિર્ધાર કરે. આપણી પ્રકૃતિ સ્વભાવ, એ જે સંસ્કારો પડ્યા એનાથી સ્વભાવ બન્યો છે. એટલે અહીંયા એ જ કહે કે ભાઈ કારણ દૂર ન થાય ને ત્યાં સુધી ન થાય. એટલે તો યોગમાં ક્લેશ, 5 ક્લેશ કીધા. ક્લેશ એટલે દુઃખનું કારણ. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ, આ 5 ક્લેશ. કલેશ કહે ને આપણે બધા કલેશ બોધ્યા બહુ, તો એ ક્લેશ છે એટલે કે દુઃખ. તો મૂળ એમાં કીધું કે ભાઈ એ જે મૂળ તો અવિદ્યામાંથી અસ્મિતા આવે, એટલે કે અજ્ઞાનને કારણે પોતાના શરીરમાં, અને અસ્મિતા એટલે અહંકાર, હું દેહ સ્વભાવ એવો અજ્ઞાન કારણે એ ઊભું થયું છે. અને અજ્ઞાનને લીધે હું ભાવ આમાં થયો, એટલે આ હું ના 2 ભાગ પડી ગયા. શરીરને હું માનો તો બાકીના બધા શરીર કે જે કંઈ અન્ય છે બધા આપણે માટે અન્ય થઈ ગયા, તું થઈ ગયા. તો હું અને તું આ 2 વ્યવહારમાં પછી રાગ દ્વેષ દિયા પહેલા ડગલે પગલે આપણે ગમતું એમાં પ્રેમ કે રાગ કે પ્રિય લાગવા માંડે, ન ગમતું એમાં નફરત કે ગુસ્સો આવવા માંડે, અણગમો દ્વેષ કીધું એ આવ્યા કરે. તો એ તો દિવસમાં કેટલી વાર થાય, આપણે તો જોઈએ તો ખબર પડે. ડગલે પગલે આપણે થાય, આ બરાબર નથી, આ બરાબર, આમ થવું જોઈએ, આમ ન થવું જોઈએ, આ મને ગમે, આ મને ન ગમે. તો આ દિવસ આખો આમાં થાય. ગુરુજી તો કહેતા એ ઓલા કૂવામાં મરેલું કૂતરું પડ્યું ને એવું છે આ અંદર, જાય ને દુર્ગંધ. રાગ દ્વેષ એ ત્યાં નથી કે હોશ લેવા દઈએ. એટલે કે શુભ અશુભ, ધર્મ અધર્મ, આ બધા દ્વૈતથી ગમાથી સ્વરૂપ અલગ છે. એટલે 2 ને ત્યાગવા. એટલે કે શુભે છોડો ને અશુભે. આપણે કે અશુભ છોડવું, શુભ તો હારું માનીએ, પણ એ અશુભ શુભ એ સાપેક્ષ છે, મનને માટે છે. શુભ અશુભ એ 2 બંધન કરનાર હરખા છે. શુભ કર્મને ફળ તો આખરી એ બંધન કરે ને, એનું તે કંઈ મુક્તિ તો મળતી નથી. એ ભોગવવા ફરી જન્મ લેવો પડે. એ નીત્ય તો છે નહીં. જે કંઈ થોડું ફળ મેળવ્યું કર્મનું ભોગવાઈ જાય એટલે પાછા આપણે ફરીને આ બધું ચક્ર તો ચાલુ છે. પ્રકૃતિની હદથી બહાર ન જતા. શુભ અશુભ બધું ફળ એમાં આવે. આપણે શુભને અથવા તો ધર્મ તો સુખની પાછળ દોડીએ, તો એ ધર્મનું ફળ સુખ છે, એને આપણે શુભ કહીએ. અશુભ એટલે અધર્મ પાપ. તો એ પણ આખરે તો બંધન છે. શાસ્ત્રો મહાપુરુષો કહે કે આ લોખંડનું પાંજરું છે, ઓલું હોનાનું પાંજરું છે. આપણે એવો અહંકાર થાય કે મારું પાંજરું લોખંડ, તારું આપણે એકબીજાને તારું લોઢાનું છે ને મારું કેવું રૂપાનું છે, હોનાનું. પણ બંધન છે, એ મુક્ત તો નથી થતા. એટલે રાગ છેલ્લે અભિનય છે ને, આ 2 કોઈ જાય નહીં, 2 કાયમ ટકી રહે એવો અભિનય છે. હું મરું નહીં. તો આ 5 ક્લેશ કીધા. અને યોગસૂત્રમાં ઈશ્વરની વ્યાખ્યા
આ રીતે કરી ક્લેશ કર્મ વિપાક આશયો પરામૃષ્ટ પુરુષ વિશેષ ઈશ્વર, એટલે કે જેનામાં ક્લેશ નથી. આ પાંચ આપણે બધામાં ને ઈશ્વરમાં જીવમાં શું તો કે એનામાં કંઈક વિલક્ષણ આપણે હવાઈ જોતા હતા ને એને શું કામ ભાઈ આ અક્ષર પુરુષથી શ્રેષ્ઠ શા માટે? એની વિશેષતા એના વિલક્ષણતાને લીધે આપણે શ્રેષ્ઠ કહીએ ઈશ્વરને. જે તો બે હરખા જીવ અને ઈશ્વર. તો કે ક્લેશ કર્મ વિપાક, ક્લેશ એટલે એનામાં કોઈ અજ્ઞાન અવિદ્યા રાગ દેશ નથી, કારણ કે સ્વરૂપનો બોધ છે. બીજો કર્મ વિપાક એટલે એને કરતા પણ નથી, એટલે કર્મનું ફળ. વિપાક એટલે એનું ફળ ભોગવવાના પ્રશ્ન સુખ દુઃખ બધા, અને એમાં કોઈ આશા તોષણ નથી. એવો એનાથી પર જે છે એ પુરુષ વિશેષ પુરુષ. પુરુષ તો આપણે છે એને વિશેષ કીધો, એવાને આપણે ઈશ્વર કીધું. એવી વ્યાખ્યા પતંજલિએ ઈશ્વરને સ્વીકાર્યો. સાંખ્યમાં તો ઈશ્વર વિશેની વાત જ નથી. સાંખ્ય યોગ એકબીજાના પૂરક છે. સાંખ્યને પૂરેપૂરું પતંજલિ સ્વીકારીને આગળ થોડું ઈશ્વર તત્વનો સ્વીકાર કર્યો. નહીં તો સાંખ્ય યોગ આમ બીજું બધું સમાન છે. એ કેમ કે એવું સ્વતંત્ર ચેતના હોવી જોઈએ, એ આમાં સહાયક થાય. જીવ તો બધા બંધાર આપણે કેમ બધા ઉઠતા હોય તો કોણ કોને જગાડે? કોક જાગેલો કોઈ આપણે જગાડે ને, જાગેલાના આપણે ગુરુ કીધા, અને એને આપણે ઈશ્વરે કહીએ કે એવી ચેતના જે છે એનો આપણે અનુસંધાન સ્વાદ, એને આપણે પ્રણિધાન, એને શરણે જાઓ, એનો જપ કરો, એને સ્વીકાર કરીને એની સત્તા સ્વીકારીને એમાં અનુસંધાન કરવાનો પ્રયાસ કરો તો એમાં સહાયક થાય. એટલે એવાને આપણે ઈશ્વર કીધા, એટલે એનું વિશેષણ છે. એટલે અહીંયા કે બસ આ હે ને હે હેતુ ને મોક્ષ ને મોક્ષનો હેતુ, હાન ને હાનો એવા શબ્દો સંસ્કૃતમાં વપરાણ. હે હેતુ એટલે દુઃખ ને દુઃખનું કારણ પહેલા તો જાણવું પડે, તો જ દુઃખ નિવૃત્તિ થાય. પછી આપણે તો નિત્ય સુખ જોઈએ. નિત્ય સુખ છે એને જ આપણે મુક્તિ કીધી, જ્યાં બિલકુલ દુઃખ ન હોય, અને એટલે કે આનંદરૂપ જ છે. પરમેનન્ટ કાયમી નિત્ય આનંદ રહીએ, અને દુઃખની આત્યંતિક નિવૃત્તિ એટલે કે દુઃખ કાયમ માટે જાય. તો ઓલું મૂળ મળે ને, જો મૂળ કાપીએ તો જ એ દુઃખની તો નિવૃત્તિ થાય. પછી આપણે એવો સંતોએ મહાપુરુષે વિચાર કર્યો કે હાલો દુઃખ દૂર થયું, પણ કંઈક આવું નિત્ય સુખ હોય એવી કોઈ વસ્તુ છે? અને હોય તો એ કેવી રીતે મળે? એટલે શાસ્ત્રોનો મત છે કે આ ચાર મુખ્ય મુદ્દા તો આ ચાર હશે. બસ આમાં પછી બધા શાસ્ત્રોનું મૂળ સાર એમ આવી જાય, કારણ કે બધા એનો હેતુ તો આ જ છે. પછી એના ઉપાયની જે કંઈ ચર્ચા અને એમાં થોડું ભેદભાવ હોય જુદી વાત છે, પણ આટલું તો બધાય સ્વીકારે, બધાય સંપ્રદાય દુઃખમાં છૂટવાનું, સુખ પ્રાપ્ત કરવાનું. એટલે અહીંયા કે તું આ રીતે સાંભળ, સ્પષ્ટ હું તને કરું. તો આ ઉત્તર સાંભળવાથી તું સંશય આદિથી રહિત થઈ, એટલે કે તારો જે અજ્ઞાન સંશય ભ્રમ છે જે એ દૂર થશે. અત્યંત મોકળો થઈ જાય, એટલે કે હાવ છૂટી જાય. અને વૈરાગ્યાદિ જ્ઞાનના હેતુ અને પછી આગળ કે મોકળો થઈ જાય, અથવા તો સ્વર્ગનો બોધ થઈ જશે આ સંશયની નિવૃત્તિ થતા. અનિત્ય વસ્તુઓમાં અતિ દ્રઢ વૈરાગ્ય એટલે કે ઈચ્છા રહિત પણ આ મોક્ષનું, એટલે કે મોક્ષના સાધન, બ્રહ્મજ્ઞાનનું પ્રથમ સાધન આ કહેવાય. મોક્ષના મુમુક્ષત્વ એને કીધું છે આપણે. ચાર સાધન કીધા વેદાંતમાં, શ્રવણ મનન નિધિ સાધન એ પણ વિવેક વૈરાગ્ય સટ સંપત્તિ મુમુક્ષત્વ સાધન ચતુષ્ટય કીધા વેદાંતમાં. કે આ ચાર વસ્તુ હોય તો એ એક અધિકારી છે. તો આ વેદાંતમાં કંઈક આગળ શાસ્ત્રનો અભ્યાસ કરવા તે એટલું હોય તો આ બધા શાસ્ત્રોએ વેદાંતના વિષયો થોડાક સમજાય તો સમજાય. એટલે આટલી થોડીક આપણામાં ભલે હાવ પૂર્ણ ના હોય, કંઈક મુક્તિની ઈચ્છા હોય તો વળી આમાં કરો ને, કંઈક મુક્તિની ઈચ્છા ન હોય, હજી આ બંધનને સારું લાગતું હોય એમાં જાય તો આમાં કરવાનો હોય. કોઈ અર્થ નથી કરીએ તો એનું કોઈ પરિણામે બીજું તો આપણે ન મળે. એટલે કે અનિત્ય વસ્તુ, અનિત્ય શું છે તો આ બસ બધું અનિત્ય. સંસારના 14 લોક કયો બધું અનિત્ય, કોઈ નિત્ય નથી. સતત બદલાતું રહેવું, પરિવર્તનશીલતા એ પ્રકૃતિનો નિયમ છે, અને એમાં કોઈ નિત્ય નથી. પછી ભલે ને બ્રહ્માજી હોય, આપણે કે એટલા લોકો ને એટલું લાંબુ આવ્યું છે, બધા એનું આવું છે. એને આપણા 100 વર્ષ પૂરા થયા એને એમ લાગ્યું આ તો ઝટ પૂરું થઈ ગયું, તમારે આ કરવું આપણું પૂરું થઈ જાય તેમ ના થાય, ઘડીકમાં પૂરું થઈ ગયું. આપણે જોજો પાછલા 40-50 વર્ષ આયુષ્ય થઈ ગયું તો આપણે એમ લાગે કે બહુ ઘડીકમાં આટલા વર્ષ પૂરા થઈ ગયા, હજી તો આપણે
આ બાકી છે ને આ બાકી છે ને આપણે છેલ્લે તો એ જોઈ લિસ્ટ કેટલું બાકી રહી ગયું એ લિસ્ટ લાંબુ હોય. તો એવું છે કે આ ઈચ્છા રહીતું સમજાય તો ઈચ્છા રહી થાય. પછી ભલે કંઈ તરફ જાતું નહીં રહે, આપણે ઈચ્છાઓ ન રહીએ ને તો કંઈક આગળ વધાય. બાકી હજી ઈચ્છા હોય તો બહિર્મુખ ઈચ્છા જ કરવી ને, વિષયો તરફ આપણું ધ્યાન છે એ જ અંતર્મુખ થવામાં વિઘ્નરૂપ છે. તો એને જ વિપસના કહીએ. વિપસના એટલે પશ્યંતી એટલે જોવું. જોવું એટલે સામાન્ય રીતે વિષય કોઈ દ્રશ્ય હોય ને દ્રષ્ટા હોય તો એ તો સામાન્ય જોવું છે. પણ વિપસના એટલે વિપરીત જોવું, ઉલટું જોવું. ઉલટું કેવી રીતે જોવું? આપણે જેને અંતર્મુખ કહીએ કે મુખ કંઈ આમ અંતર આમ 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 ચેરોડ કંઈ આમ હોય ને આમ કરી શકાય. આપણું ધ્યાન, આપણી સ્થૂળતા, આપણું મન બહિર્મુખ વિષયો તરફથી હટાવીને પોતા તરફ વાળવું. આ દ્રશ્ય તરફથી હટાવીને દ્રષ્ટા તરફ પાછું જવું એ વિપસના છે. અંતર્મુખ થવું મૂળ શબ્દ એ છે. પછી શ્વાસ ઉપર ધ્યાન દો કે શરીરની સંવેદના ઉપર ધ્યાન દો, વિચારો ભાવો ઉઠે એના ઉપર ધ્યાન દો. તો સતત એનું આપણે જોયા કરીએ સાવધાન થઈને, એ તરફ ધ્યાન રાખીએ તો ધીરે ધીરે આપણે સમજાય કે આ બધું આવવા જવાનું છે, નિત્ય નથી. હું તો નિત્ય રહું, એને જાણવાવાળો તો કંઈ જતો નથી. સુખ આવ્યું એને કહીએ જાણ્યું, જાણવાવાળો તો ચેતન જ છે. ભલે મન કે હું સુખી દુઃખી વૃત્તિ તો એમાં ઉઠે, પણ જાણે તો મન હારે આપણે બધા જોડાયેલા છે અત્યારે તો એ જાણવાવાળો તો એ ચેતન જ છે. પછી દુઃખ વહી ગયો, હાલો એ વહી ગયો એને કહીએ જાણ્યું આની તો એ વહી ગયો એટલે આ તો ક્યાંય વેવ નથી ગયો. પાછું મને દુઃખ આવ્યું તો એને દુઃખને કોણ જાણે? એ જાણે છે. એ દુઃખ એ વહી ગયું તો એને એ જાણે. તો આ તો બધા આવવા જવાના છે, કોઈ સ્થિર નથી. આ તો આપણે પકડીએ વિચાર વળી બળવાન થાય, પછી એમાંથી ઉત્પાદ ઉભો થાય. બાકી તો એ દીવામાં કેટલા આવીને રહ્યા ગયા વિચારો હોય, વૃત્તિ હોય. પણ આપણે જેમાં થોડોક રાગ હોય એવું કંઈક આવ્યું એટલે તરત એમાં પાછું એ પકડી લઈએ, એ સંકલ્પ બની જાય. આને બધાને વૃત્તિઓ તો ઉઠતી હોય, પણ સંકલ્પ ક્યારે બને? આપણે એમાં ભાવ થાય ને મળી જાય સારું છે, એ સંકલ્પ મેળવવાનું કરવું ને. તો વૃત્તિઓ તો આ સ્ફુરણો છે. સ્ફુરણો તો બધા જતા આવતા દિવસમાં કેટલા વૃત્તિઓ ઉકેલ વહી જાય. પણ આપણે થોડોક જેમાં રાગ હોય તો વિશે કે આવું તરત આવ્યું એટલે તરત આપણે મેળવવાની ઈચ્છા થઈ. તો એ સંકલ્પ એવું છે. સંકલ્પ બની જાય, સંકલ્પ કરીએ એટલે તરત પછી મથામણ ચાલુ થાય મેળવવાની. એટલે કે આવી રીતે આ બધાય મોક્ષનું મુક્તિની ઈચ્છા પ્રથમ કહીને પછી કે ત્યાર પછી આગળના બીજા પ્રથમ ક્રમ અને આપ્યો મુક્તિની ઈચ્છાને પ્રાથમિકતા આપી મુમુક્ષુત્વ. આમાં જ આગળ આવ્યું હતું કે આ ત્રણ વસ્તુ દુર્લભ છે. દુર્લભમ ત્રયમ એવેતત મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય દેવ અનુગ્રહ કારણ. એટલે આ ત્રણેય એકારે જો આપણે ઉપલબ્ધ થાય તો એને આપણે દેવ એટલે ઘણી વાર આપણે કર્મને દેવ કીધું અને ઈશ્વરને દેવ કયો કે દેવ અનુગ્રહથી અથવા તો કંઈક આપણા પુણ્યનો ઉદય થયો ત્યાં ત્રણેય એકારે પ્રાપ્ત થાય. એટલે કે મનુષ્યત્વ આવે, માણહાઈ આવે આપણામાં કંઈક ને માણહાઈ હોય તો જ આ બધું કંઈક પુણ્યને એવા કર્યા હોય તો જ આવે ને. તો એ વળી ક્યાં ઘડીકમાં આવે છે? માણસ તો થઈ જાય પણ માણહાઈ ક્યાં આવે છે? પશુની જેમ આપણે વ્યવહાર કરતા હોય. તો એક તો મનુષ્યત્વ, પછી મુમુક્ષુત્વ. માણસ તો થયા, બધું સારું છે, પણ હજી આ સંસાર સારો લાગે, હજી આ બંધનને આપણે તો ન સમજ્યા કે બંધન છે, આમાં ફસાઈ ગયા, છૂટવાની વાત વિચાર આવે નહીં, તો હજી મોહિત છે એટલા. તો એવું મુક્તિની ઈચ્છા જાગે કે અહીંયા તો બંધન છે, આ તો બંધાણા નથી, કંઈ મળતું નથી, એવું સમજાય તો એને મુમુક્ષુત્વ કીધું. અને મુક્તિની ઈચ્છા તો થઈ, પણ પછી કોઈ મુક્ત કેમ થવું આ પ્રશ્ન જાય, જેની ઈચ્છા થઈ એવો ગુરુ પાસે કે મને આ બંધન તો લાગે, પણ તમે આ શું છે બધું એ સમજાતું નથી. હું બંધન છે, બંધન કેવાથી થયું, કેમ છૂટવું? તો એવી જાગ્યા પછી આવું કોઈક માર્ગદર્શક આપણે સમજાવવા મળી જાય તો આ ત્રણેય વસ્તુને એકહારે પ્રાપ્ત થઈ દુર્લભ છે. ક્યારેક માણસ થાય તો મળી જતી, માણસ થયા કંઈક ખારા જીવન આ કર્મ કરતા હોય, હજી શુભમાં અટવાયા તો ખરા અને હજી ઈચ્છા નથી. ઈચ્છા થઈ હોય તો પાછું એવું કંઈક જે કંઈ દેવ સંયોગ કંઈક આપણું કંઈક કર્મ એવું હોય તો એ પાછું જોઈએ ત્યારે માર્ગદર્શક કોઈ ન મળે. કારણ તો કે આ ત્રણ વસ્તુ એકારે મળવી દુર્લભ છે. એટલે અહીંયા કહે કે ત્યાર પછી મનોનિગ્રહ, ઇન્દ્રિય નિગ્રહ, સહનશીલતા અને અજ્ઞાનીઓ પ્રાપ્ત સઘળા શુભાશુભ કર્મોનો
કર્મો સહિત તેના અભિમાનનો આ બધાનો ત્યાગ કરવો. એટલે હું કીધું મને આ બધા સમદમ સત્સંપત્તિમાં આમ તો આવી જાય. સમદમ, શ્રદ્ધા, સમાધાન, તિતિક્ષા, ઉપરતિ, આ 6 માના અંગ છે આ બધા. મનની ઉપર નિગ્રહ એટલે એને સમ કીધો, ઇન્દ્રિયો પર નિગ્રહ એને દમ કીધો. પછી સહનશીલતા અને તિતિક્ષા કીધી. તિતિક્ષા એટલે જે કંઈ આમાંની સાધના જે કરે આમ તો આ બધી વિઘ્નો તો એવા કરવાના છે, મુશ્કેલીઓ આવશે, વિઘ્નો આવશે, શારીરિક માનસિક જે કંઈ બાહ્ય બધું, તો એને સહન કરી લેવું હોય તિતિક્ષા, સ્વીકારી સહન કરી લેવું સાધક. એક બેન મને ક્યારેક આ ફેસબુકમાં ઘણા જોડે ને પછી આ કંઈક ચાલુ કરે. બેન દક્ષિણ આફ્રિકાના છે, મૂળ ઇન્ડિયન ઘણા છે ઓરિજિન આપણા ખીરણ. એની ગુરુ કહે કે મારા ગુરુ રામકૃષ્ણ પરમહંસ મઠમાં કે હતા નહીં તો 93 વર્ષ થઈ ગયા, મેં મંત્ર લીધેલો તો હું કે મંત્ર તો કેટલા વર્ષથી કરું કે એટલા કલાક કરું કે તો મને કેમ આ ઊંધું પડે બધું. મારી ગાડી વેચાઈ ગઈ, મારા ધંધામાં આમ થઈ ગયું, ફલાણું આમ થઈ ગયું. એને આપણે મંત્ર એ હતું કે રોઢિયા મળી જાય, વાર લઈ જાય. તો કે બધાય કે મંત્ર તો સીધીઓ આપણે બધાય મંત્રથી તો બધું મળી જાય કે. એટલે ઘણીવાર આપણે આ બધું ભ્રમણામાં જે હોય અને ગુરુ પાસેથી મંત્ર લઈને તો પછી પાછા તો ગુરુ યાદ કદાચ ન કર્યું એને કહેવાય આનાથી બધું થઈ જાય. ઘણા વિચાર આવે, હું તો પછી ના ન પાડું આ એમાં નહીં ભાઈ હતો, પણ એ પાછા તો દર્શને કોક એકવાર આવ્યો ભાઈ તો હું ભૂલી ગયો તો કે આપણે થઈ ગયો મને બહુ તમે શીશી હતા મંત્રો સારું કીધું તું આવ્યો મને ઓળખાણ તો થઈ પાડી કેટલા ભરે તું આવ્યો. આવું છે તે એને હું કેટલું સમજાયું તો એ કરે. તો અહીં તો એ મંત્ર તો કર્યો પણ પછી તો ફલાણો મંત્ર એ મેં કર્યો. પછી એક અહીંયા હતા કહે કે મેં ઓલો યજ્ઞ કરાવ્યો કે તો મને જ આ બધું અવરું પડે કે આટલી ભક્તિ કરી હતી, ભજન ભગવાનનું કરીએ મને જ સમસ્યા ઊભી થાય. આ બીજાને ઘટના કંઈ ન કરતા તો મજા કરે. આમાં ભૂલામણી જ છે બધી, સમજાય નહીં. તો હવે કહું જો થોડાક ગુરુની હારે તમારા ગુરુ છે તો ક્યારેક પ્રશ્ન કરો, હાલો ન્યા જયા વિશેષ છે ગુરુ જાઓ ક્યારેક સમય કાઢો. એ તો કર્યા, હવે આપણે ક્યાં કે મારે સમય નથી તો પછી ગુરુ નથી કરવા, હું તો જરૂર જા કરો. કાંઈ ફોન કરો તો કે રૂબરૂ મારાથી જવાતું નથી અને ફોન તો મારા ગુરુ કે 90 ઉપર થઈ ગયા તે હવે ફોન ન પડતા આપણું શરીર મૃત્યુ કદાચ થાય તો વૃદ્ધ ઉંમરે તે આવી બધી માણસોને બિચારા અટવાઈ જાય. એટલે સહનશીલતા આ બધું પ્રાપ્ત સઘળા શુભાશુભ કર્મ, શુભ અને અશુભ કામના છે ત્યાં સુધી તે કર્મનો વેગ ઘટે નહીં. તો કામના ઓછી થાય તો એ કર્મ પણ એટલે હવે એ ભાવ નહીં કે મારે આમાંથી કંઈક ફાયદો થઈ જાય, આ થઈ જાય, આવા હાથો હવે ઉત્પાદ ન કરવો. એ કર્મનો ત્યાગ છે. કર્મ તો રહે, આશ્રમમાં રહેવું, જંગલમાં રહેવું તો ખાવું પીવું અમુક સાહજિક નિર્વાહ પૂરતું ના તે કર્મ તો રહે. આવું કંઈ કર્મ તો ત્યાગ નથી. હવે કર્મ એના જીવનમાં પ્રધાન નથી. કર્મ સંન્યાસ આમ સોંપી દે, સંન્યાસને કર્મ સંન્યાસ. કર્મ એટલે જ્ઞાન માર્ગમાં કર્મને પ્રાધાન્ય ન થાય. એટલે ત્યાગ એટલે કે આ વ્યવહારિક કર્મો ને આ બધું ધંધા કામ ઉદ્યોગ જે કંઈ ઉત્પાદ છે એ બધું છોડો કે સ્થિર થઈને રહ્યો. એટલે એ નથી. બીજું કર્મનો અભિમાન, હું કરું છું, કરતા પણ એ છોડો, ફળ ને અપેક્ષાઓ છોડીએ. તો આ બધાને પણ પ્રાથમિકતા આપી છે. સાધન વગેરે એ સઘળાનો જ્ઞાનના સાધન કીધા આ બધા. આપણે 13મા અધ્યાયમાં જ્ઞાનના સાધનોમાં આવું 20 જ્ઞાનના સાધન બતાવી દીધું 13મા અધ્યાય જ્ઞાન માર્ગમાં. તો એ બધા ધીરે ધીરે આપણે ખબર પડે કે આ બધું વહેંચીએ તો ભાઈ આવું હજી આપણે ક્યાંય કે ક્યાંક આપણામાં હજી આ છે કે નથી એમ ખબર તો પડે કે આપણામાં શું ફેરફાર કરવાની જરૂર છે, આપણે કઈ જગ્યાએ ધોરાશ છે કે આપણે ક્યાં ક્યાં આવું કંઈક અટક્યા હજી તો એના બધું ખ્યાલ આવે. પછી કે સદગુરુના ઉપદેશનું શ્રવણ, તેનું એકાંતમાં આદરપૂર્વક મનન. એમાં આદર એટલે મન શ્રદ્ધા રાખીને એ જે કંઈ સાંભળ્યું છે એમાં આપણે સંશય ન કરવો. શ્રદ્ધા રાખીને એના પર મનન કરીએ. પછી મનનશીલનું લાંબા સમય સુધી નિત્ય નિરંતર
આત્માથી અભિન્ન બ્રહ્મનું ધ્યાન, એટલે ધ્યાન એ જ આત્મા કયો પરમાત્મા કયો, આપણે એ ધ્યાનનો વિષય એ છે ને, આપણે જાગૃતિ હોશમાં રહેવું. તો એ અભ્યાસ, આ બધા જ્ઞાનના સાધનો છે. પછી તે પરોક્ષ જ્ઞાની એટલે કે વિકલ્પોથી રહિત બ્રહ્મનો સાક્ષાત્કાર કરીને વર્તમાન શરીરમાં જ નિરઅવધિ બ્રહ્માનંદનો સારી રીતે અનુભવ કરે છે. આપણે શરૂઆતમાં તો પરોક્ષ જ્ઞાન છે, સાંભળ્યું તો પરોક્ષ જ્ઞાન છે, જે અનુભૂતિ નથી. શાસ્ત્રનું શ્રવણ કર્યું, મનન કર્યું, નિધિધ્યાસન કર્યું, એ બધાય પણ પરોક્ષ જ્ઞાન છે. તો એ બધા સાધનો કરવાથી પરોક્ષ જ્ઞાની, કે એ પરોક્ષ જ્ઞાની છે ને, એને પછી આવો અનુભવ થાય. અપરોક્ષ એટલે સાક્ષાત્કાર થાય, અપરોક્ષ અનુભૂતિ. આ વિકલ્પોથી રહી, ત્યાં કોઈ વિકલ્પ નથી, એટલે કે બે નથી, અન્ય નથી, એક જ છે. એવું વિકલ્પથી રહિત બ્રહ્મનો સાક્ષાત કરીને વર્તમાન શરીરમાં જ, એટલે આ હયાતીમાં જ, આપણો જે દેહ છૂટે એ પહેલાં જ આપણે આ બધું જાણી લેવું. આગળ ઉપર આપણે આવતીકાલે જોશું. આ બધા થોડાક ચિંતનનો વિષય છે ને, બહુ લાંબો આપણે થોડું લઈએ પછી થોડુંક મનન થાય, જાજુ પાછું યાદ ના રહીએ. તો આરતી કરીને પૂરું કરીએ. આરતી કરો મારા હરે ગુરુ રામ સંત, સર્વે કંજ છોડાયા 84 ના બંજ, હરિ ગુરુ દેવની આરતી કરવાના અને ધર્મો ચરણ કમલ ધ્યાન, સદગુરુને શીશ સોંપતા પડી ગયા દેહ અભિમાન, હરે ગુરુ દેવની આરતી. મારા ટળી ગયા દેહ અભિમાન, હરે ગુરુ દેવની આરતી. સદગુરુએ કહ્યું સાનમાં અને સમજાવી સગડી, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ મને ભાષ્યું છે તુરિયા ગીત, હરિ ગુરુ દેવની આરતી. મને ભાષ્યું છે તુરિયા ગીત, હરિ ગુરુ દેવની આરતી. મનો ભાવે ગુરુએ મહેર કરી અને સુખ આપના, અંતર ચક્ષુ મારા ઉગાડ્યા, એ જ મને ભાષ્યું છે બ્રહ્માકાર, હરિ ગુરુ દેવની આરતી. મને ભાષ્યું છે બ્રહ્માકાર, હરિ ગુરુ દેવની આરતી. સદગુરુની શોભાશું કહું અને મુખસે વર્ણના, શિવ બ્રહ્મા જય નિસ્ત કરે, એના વેદ વિમલ જસ ગાય, હરિ ગુરુ
શૂન્યમાં જય ચડી અને વૃત્તિ પામી ગયા. જન્મ મરણની ભેટ કરી હું તો પામી છું પદ નિર્વાણ. હરિ ગુરુદેવની આરતી. હું તો પામી છું પદ નિર્વાણ. હરિ ગુરુદેવની આરતી. અખે પદ અવલોક્યું સદગુરુ તારી ખોજ. અંતર આત્મો પોતાનો વાલો મારો વિલસ્યા છે પોતાની મોજ. હરિ ગુરુદેવની આરતી. વાલો મારો વિલસ્યા છે પોતાની મોજ. હરિ ગુરુદેવની આરતી કરું મારા હરિ ગુરુ રામ સંત. તાળાએ સર્વે બંધ. ચોરાયા 84ના બંધ. હરિ ગુરુદેવની આરતી. હરિ ગુરુદેવની આરતી. ચંદ્રશેખર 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 પાઈમાં. ચંદ્રશેખર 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 પાઈમાં. ચંદ્રશેખર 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 લક્ષ્મણ. ચંદ્રશેખર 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 લક્ષ્મણ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ પાઈમાં. રામ રાઘવ રામ રાઘવ
गुरु प्रभु रक्ष मां सद्गुरु प्रभु सद्गुरु प्रभु सद्गुरु प्रभु रक्ष मां रक्ष मां। बोले सत्य सनातन धर्म की जय, द्वारिकाधीश की जय, रामचंद्र भगवान की जय, पवन सुत हनुमान की जय, सद्गुरुदेव की जय। ओम नमः पार्वती पतये महादेव। धर्म की जय हो, अधर्म का नाश हो, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो।